હજારો કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવા માટે આજે આપણી વચ્ચે પધારી રહ્યા છે, ત્યારે આપણા આવા લોકપ્રિય નેતાનું તાપી જિલ્લા વતી, ડાંગ જિલ્લા વતી અહીંયા ઉપસ્થિત તમામ સમુદાય વતી એમનું નમન અને વંદન પૂર્વક હાર્દિક સ્વાગત કરું છું। ત્યારે આજે મને કહેતા આનંદ થાય કે જે રીતે રોડ રસ્તાની વાત તાપી જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખભાઈ શ્રી સુરજભાઈ ડેડિયાપાડાથી અહીંયા ઉપસ્થિત રાજપીપળાના જિલ્લા પંચાયતના પ્રમુખબેન, બંને ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોળિયા, ડાંગથી ઉપસ્થિત વિજયભાઈ પટેલ, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ મારા વડીલો, મારી માતાઓ, ભાઈઓ બહેનો, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો, પ્રેસના મિત્રો, ભાઈઓ બહેનો, તાપી જિલ્લાની અંદર આજે જ્યારે લોકોની સુખાકારીમાં ઉપયોગી બને એવા અનેક કામો, અનેક પ્રકલ્પો 2192 કરોડ રૂપિયાના કેટલાક ભૂમિપૂજન અને કેટલાક કામો લોકાર્પણ થવા જઈ રહ્યા છે। ભાઈઓ બહેનો, 2192 કરોડ રૂપિયા અને આવી રકમ જ્યારે આપણે સાંભળીએ ત્યારે અહીંયા સૌ આપણે આદિવાસી સમાજના સૌ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે। ત્યારે પ્રભુભાઈ જે રીતે આંકડા બોલતા હતા, ભાઈઓ બહેનો, ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી પટ્ટાનો વિકાસ કરવો એ કોઈ નાની સૂની વાત નહીં હતી। અહીંયા ઘણા બધા બેઠેલા વડીલો પણ છે। આજથી 20 વર્ષ પહેલા ગુજરાતનો આદિવાસી પટ્ટો કે અન્ય વિસ્તાર, જો એ વિસ્તારની આપણે સમીક્ષા કરીએ તો કેવા રસ્તા હતા, વીજળી કેવી હતી, પાણીની સુવિધાઓ કેવી હતી, આરોગ્યની સુવિધાઓ કેવી હતી, શિક્ષણની વ્યવસ્થાઓ કેવી હતી કે અન્ય કેવી વ્યવસ્થાઓ હતી, એનાથી આપણે બિલકુલ બધા વાકેફ છીએ। ભાઈઓ બહેનો, આજે મને કહેતા આનંદ થાય છે, અહીંયા ગણપતભાઈ હોય કે અમારા મહાનુભાવો વર્ષોથી આદિવાસી સમાજ વચ્ચે નાની મોટી સેવામાં અમને પણ તક મળી છે। ભાઈઓ બહેનો, અમે ભૂતકાળનું શાસન પણ જોયું છે। એક સમય હતો, આજથી 25 વર્ષ પહેલા કોંગ્રેસના શાસકો પાસે ક્યારેક નાના મોટા પદ અમને પણ મળ્યા, ત્યારે અમે જતા કે સાહેબ અમારા વિસ્તારમાં પાકો રસ્તો તો ઠીક, પણ હાડ મુરમ નાખવા માટે રૂપિયા આપો, સાહેબ મેટલ નાખવા માટે રૂપિયા આપો, આવી આજીજી અમે લોકો કરતા। ભાઈઓ બહેનો, આજે આપ મને કહેતા આનંદ થાય, એ કોરિડોર હોય કે ગ્રામ્ય વિસ્તારમાં ગામમાં જતા મુખ્યમંત્રી સડક યોજના હોય કે પ્રધાનમંત્રી સડક યોજના હોય, આજે આપણે દરેક ફળિયાને પાકા ડામરથી જોડવાના આપણે પ્રયત્ન કર્યા છે। ભાઈઓ બહેનો, એક સમય હતો, આપણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેવા હતા, આજે અમને કહેતા આનંદ થાય છે કે એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાછળ કરોડથી પણ વધારે રૂપિયા ખર્ચીને એક નાની હોસ્પિટલ હોય એવી તમામ સુવિધાઓ સાથે અમે આરોગ્ય માટે દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવ્યા છે। તમે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જાઓ કે સબ સેન્ટરમાં જાઓ, નીચે સુધી પણ આરોગ્યની પણ જે રીતે સુવિધાઓ થઈ છે। ભાઈઓ બહેનો, આદિવાસી વિસ્તારની વાત કરું તો એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ, ભાઈઓ બહેનો, આ નાની સૂની વાત નથી। એકલવ્યમાં ભણતા બાળકો, આદિવાસીની દીકરી હોય કે દીકરો હોય, પણ ભારત સરકાર નરેન્દ્રભાઈ એક બાળક માટે 1,09,000 રૂપિયા ખર્ચીને તમામ સુવિધા સાથે, એક સ્ટાન્ડર્ડતા સાથે, ગુણવત્તા સાથે એ આદિવાસીનું બાળક ભણી શકે એ પ્રકારની વ્યવસ્થા છે। આદર્શ નિવાસી શાળા હોય
કે અમારી આશ્રમ શાળા હોય એમાં પૂરતી સુવિધા મળે, એને સારું ફૂડ બિલ સાથે જમવા મૂકવાની તમામ સુવિધાઓ સાથે એ બાળકોને અમે ભણાવી રહ્યા છીએ. આ વર્ષનું રિઝલ્ટ એ આદિવાસી વિસ્તારની આદર્શ નિવાસી શાળા હોય કે એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ હોય, 12 સાયન્સની અંદર 90 થી 100% સુધીનું પરિણામ આ વખતે આ સ્કૂલોમાં આવી રહ્યું છે. ભાઈઓ બહેનો, શિક્ષણની વ્યવસ્થા સાથે આઈટીઆઈ ની વ્યવસ્થા, દરેક તાલુકામાં એક આઈટીઆઈ હોવી જોઈએ, જિલ્લા મથકે એન્જિનિયરિંગની કોલેજ હોવી જોઈએ, ને હવે તો મને કહેતા આનંદ થાય છે કે દરેક જિલ્લાઓમાં મેડિકલ કોલેજ પણ શરૂ થવા જઈ રહી છે. ભાઈઓ બહેનો, આ વર્ષો સુધી આદિવાસી સમાજના લોકોએ આ સપનું જોયું હતું, પણ આ શક્ય ક્યારે બન્યું? તત્કાલીન મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈએ આ ગુજરાતની ધુરા સંભાળેલી ત્યારે એમણે વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરેલી. ભાઈઓ બહેનો, એ વનબંધુ કલ્યાણ યોજના આંકડો કદાચ તમે સાંભળો તો લાખો કરોડ રૂપિયા આપણે અત્યારે આદિવાસી વિસ્તારની સર્વાંગી વિકાસ માટે આપણે ખર્ચ્યા છીએ. આ વર્ષનું જ્યારે અમારું બજેટ હતું 14,668 કરોડ રૂપિયાનું એ વનબંધુ કલ્યાણ પેકેજ એક વર્ષનું હતું. ભાઈઓ બહેનો, એમાં તમામ પ્રકારની 10 મુદ્દાને આવરી લઈને સર્વાંગી વિકાસ કેવી રીતે થાય, આદિવાસી મુખ્ય ધારામાં કેવી રીતે જોડાય, એ તમામ ચિંતા કરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરેલી. આજે ભાઈઓ બહેનો 2192 કરોડ રૂપિયા આપણે એક તાપી જિલ્લાની વાત કરીએ, ડાંગ જિલ્લો પ્રાકૃતિક જિલ્લો જાહેર થાય, 35,000 જેટલા ખેડૂતો એમાં લાભ લઈ એમાં 32 કરોડ રૂપિયા જેટલી એની વ્યવસ્થા કરી. ભાઈઓ બહેનો, ડાંગ બ્રાન્ડના નામે આજે ત્યાં નાનું મોટું જે પણ ઉત્પાદન હશે એ વેચાતું થયું. આ ડાંગનો નાનો માણસ, ટુકડે ટુકડા જમીન ધરાવતો ખેડૂત આવનારા દિવસોમાં વધુ ઉત્પાદન કેવી રીતે લઈ શકે અને બમણા ભાવ સાથે માર્કેટમાં એનો માલ વેચી શકે એ પ્રકારની પણ વ્યવસ્થા થઈ રહી છે. ભાઈઓ બહેનો, મારી પાસે તો આદિજાતિ વિભાગ અને અન્ન નાગરિક પુરવઠો બંને વિભાગ લોકોને અને ગરીબોને ખૂબ જ સ્પર્શે એ બંને વિભાગો એ પ્રકારનું કામ કરવાની મને પણ તક મળી છે. મને કહેતા આનંદ થાય છે ભાઈઓ બહેનો, આજે કોરોના મહામારીના લાંબા સમય પછી નરેન્દ્રભાઈને જેટલા પણ અભિનંદન આપવા એટલા ઘટે. 3 વર્ષ સુધી મફત અનાજ આપવું આ નાની સૂની વાત નથી. આ રાજ્યની અંદર 71 લાખ કાર્ડ ગ્રાહકો છે, 3.5 કરોડ જનતાને સ્પર્શે છે. ભાઈઓ બહેનો, 1,80,000 મેટ્રિક ટન મળવા પાત્ર અનાજ છે, અને એટલું જ અનાજ આપણે ગુજરાતની જનતાને 71 લાખ કાર્ડ ગ્રાહક NFS ની અંદર જોડાયેલા કાર્ડ ગ્રાહકોને આપણે મફત અનાજ પણ આપીએ છીએ. ભાઈઓ બહેનો, આટલું મોટો જથ્થો દર મહિને 70 લાખ બેગ આ લોકોના માટે એ અનાજ ભરતું હોય છે. ભાઈઓ બહેનો, ગુજરાત સરકારે પણ કેટલીક જોગવાઈ પોતે રાજ્યએ પણ કરી છે. ભાઈઓ બહેનો, 50 રૂપિયા કિલો દાળ આપવી, 12 રૂપિયાનું મીઠું 1 રૂપિયા આપવું, આ કોઈ નાની સૂની વાત નથી. ભાઈઓ બહેનો, આપણું આદિવાસી સમાજનું સૌનું ગૌરવ, અને નરેન્દ્રભાઈ જેવા મોદી સાહેબ જેવાએ જ કદર કરેલી એવા આપણા જ પડોશી નવસારીના અને આપણા સૌના વડીલ, અમારા માર્ગદર્શક અને મધ્યપ્રદેશના મહામહિમ રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલ સાહેબ પણ આપણી વચ્ચે આવી રહ્યા છે. ત્યારે આપ સૌને વિનંતી કરું, એમને તાળીઓથી આપણે વધાવીએ, એમનું સ્વાગત કરીએ. ભાઈઓ બહેનો, અન્ન નાગરિક પુરવઠાની અંદર આ દિવાળીની અંદર પણ અમે સિંગ તેલ આપવા જઈ રહ્યા છે. અમે આ સિંગ તેલ પહેલી વાર આપ્યું છે. ભાઈઓ બહેનો, એક સિંગ તેલ ઉપર 1 લીટર ઉપર અમારા ગરીબ લોકોને રાહત કેમ આપવી એના માટે અમે જોગવાઈ કરી. આ વખતે 1 લીટર ઉપર 97 રૂપિયા સબસિડી, એટલે 197 રૂપિયાની ખરીદી અને 100 રૂપિયામાં કાર્ડ ગ્રાહકોને આપવાનો અમારી રાજ્ય સરકારે પણ નિર્ણય લીધો છે. ભાઈઓ બહેનો, દરેક રીતે અન્ન નાગરિક પુરવઠાની અંદર
જે વ્યાજબી ભાવે કેવી રીતે મળી શકે, આ મહિનાથી અમે લોકોએ ચણા પણ 1 કિલો આપવાનો નિર્ણય લીધો છે અને એ પણ ફક્ત 30 રૂપિયામાં કિલો ચણા કાર્ડ ગ્રાહકોને કેવી રીતે મળી શકે એ પણ સરકારે નિર્ણય લઈને આ મહિનાથી શરૂઆત કરી છે. ભાઈઓ બહેનો, આજથી 2 દિવસ પહેલા આપણા ગુજરાતની અંદર જે ઉજ્જવલા યોજનાની અંદર 38 લાખ જેટલા ગેસ કનેક્શનો આપણે મફત લોકોને આપ્યા છે. ભાઈઓ બહેનો, આ નાનો આંકડો નથી. એક જમાનો હતો કે એક ગેસનું કનેક્શન લેવું હોય તો મારા બંને એમપીઓ અહીંયા બેઠા છે, સંસદ સભ્યની ચિઠ્ઠી લેવી પડતી હતી. અગર તો કોઈ મોટા માણસની ઓળખાણ લઈને જવું પડતું હતું ત્યારે કનેક્શન મળતું હતું. પણ આજે નરેન્દ્રભાઈ આ દેશની ધુરા સંભાળ્યા પછી આ દેશની અંદર 14 કરોડથી પણ વધારે કનેક્શન ગરીબ આદિવાસી હોય કે અન્ય સમાજને આપ્યા છે. ભાઈઓ બહેનો, ગુજરાતની અંદર 38 લાખ લોકોને આપ્યા છે. મને કહેતા આનંદ થાય છે કે આપણા ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી, અમે એમને વાત કરી કે જે ઉજ્જવલા યોજનાની અંદર જે જોડાયેલા લોકો છે એ સામાન્ય પરિવાર હોય છે, ગરીબ લોકો હોય છે, એમાં આપણે કઈ ને કઈ રાહત આપવી જોઈએ. ભાઈઓ બહેનો, મને આજે કહેતા આનંદ થાય છે કે 38 લાખ જે આપણા ઉજ્જવલા યોજનાના જે ગ્રાહકો છે એને 2 સિલિન્ડર ફ્રીમાં આપવાનો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે. ભાઈઓ બહેનો, સીએનજી ગેસ હોય કે પીએનજી હોય એમાં પણ રાહત આપી છે. ભાઈઓ બહેનો, ગઈકાલે જ મેં ઉકાઈની અંદર પણ મારા પ્રેસના મિત્રોને મેં જણાવ્યું હતું કે આ ઉકાઈ જળાશય દક્ષિણ ગુજરાતની જીવાદોરી છે. આ જળાશયના આધારે દક્ષિણ ગુજરાત કોઈ પણ રીતે તરસ્યું રહેતું નથી અને લોકોની તરસ બુજાવવાનું કામ અહીંયાના આદિવાસી કે અન્ય સમાજના લોકોએ વર્ષો પહેલા કરેલું હતું. જે લોકોએ પોતાનું ઘરથી વિસ્થાપિત થયા હશે, ખેતીની જમીન પણ ગુમાવી હશે, એ પણ વિસ્થાપિત થયા હશે. જ્યારે આટલું મોટું યોગદાન આપનારા લોકોને વર્ષોથી જે એમને પ્લોટ આપેલા હતા, જમીનો આપેલી હતી, એ નવી શરતમાં ચાલતી આવેલી હતી. ભાઈઓ બહેનો, નવી શરતના હોવાના કારણે એને આપણે કંઈ પણ બોજો પાડી નહીં શકતા હતા અને આપણે એને લોન લેવી હોય કે બીજું કરવું હોય, ભાઈઓ બહેનો, અમે આજથી 2 દિવસ પહેલા આપણા લાડીલા મુખ્યમંત્રીએ અમારી વાતને સ્વીકારી અને એને જૂની શરતમાં ફેરવી દેવાનો નિર્ણય લીધો અને હજારો ખેડૂતો હશે કે પ્લોટ ધરાવતા હશે એ તમામ લોકોને એનો ફાયદો થશે. ભાઈઓ બહેનો, આ રાજ્ય સરકાર અંત્યોદય ભૂખ્યો સુવે નહીં એની પણ ચિંતા કરીને અનેક પ્રકારની એ આવાસની યોજના હોય કે સેવાળાનો વ્યક્તિ હોય એ લાઇટ વગર નહીં રહે એ પ્રકારની પણ વ્યવસ્થા આ વનબંધુ કલ્યાણ યોજના દ્વારા કરવામાં આવેલી છે. ભાઈઓ બહેનો, વિકાસની વાત કરીએ તો અમને કલાકો જોઈએ, પણ ભાઈઓ બહેનો, જ્યારે આદિજાતિ વિભાગ મારી પાસે છે ત્યારે મેં જે રીતે 1 વર્ષની અંદર જે અમારી ભૂપેન્દ્રભાઈની આગેવાનીમાં જે અમે લોકોએ કામ કર્યું છે, આયોજન કર્યું છે, એનાથી પણ આવનારા દિવસોમાં આપ સૌને ખૂબ મોટો ફાયદો થવાનો છે. ભાઈઓ બહેનો, જ્યારે આપણી વચ્ચે અત્યારે જ હવે બિલકુલ ટૂંકા સમયમાં આદરણીય નરેન્દ્રભાઈ આવી રહ્યા છે, ત્યારે આપણે બધા લોકોએ જ્યારે મંચ પર આવશે ત્યારે બધા લોકોએ તાળીથી મોદી મોદી કરીને બધા લોકોએ વધાવી લેવાનું છે. ને એ જ વાત સાથે આપ સૌનો આભાર માનીને મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર માનનીય મંત્રી શ્રી આપના આ ઉર્જાવાન વક્તવ્ય માટે. આપણી વચ્ચે થોડીક જ વારમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી અને મહાનુભાવોનું આગમન થશે. આપ સૌને વિનંતી, આપનું સ્થાન અને આપનો ઉત્સાહ જાળવી રાખશો. ટૂંક સમયમાં જ આદરણીય પ્રધાનમંત્રી શ્રીનું આગમન થાય ત્યારે આપણે સૌ તાળીઓના હર્ષનાદથી તેમને આવકારીશું. ત્યાં સુધી ફરી એકવાર
જગવિખ્યાત કલાકાર શ્રી કીર્તિદાનભાઈ અને તેમની ટીમને વિનંતી કે આપ હવે રાષ્ટ્ર ચેતનાની પરમ ભાવના દરેકના હૈયામાં જાગે એવા સરસ મજાના ઉર્જાવાન ગીતોથી અમને રસ તરબોળ કરશો. કીર્તિદાનભાઈ અને એમની ટીમ. હાલો હાલો ઈકો આપો ભાઈ. હરિઓ હરિઓ હે મુનિયા મુનિયા મુનિ રૂડી અમે રળિયા મુનિ વળી પાછી હરિયાળી રે હે ચારણ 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 ગીર નથી છોડવી એ તારા પહોળા ને પાછાવા એ ચારણ ગીર નથી છોડવી એ તારા પહોળા ને પાછાવા. તાપી જિલ્લાને આંગણે અગાઉ પણ કહેવામાં આવ્યું છે ભારત વર્ષના યશસ્વી વડાપ્રધાન આપના પોતાના ગુજરાતના કમાતા પુત્ર મોદી સાહેબ જયારે વધારવાના છે ત્યારે આખો જિલ્લો આખો સાઉથ ગુજરાત આખું ગુજરાત હિલોળે ચડ્યું છે અને આ બહેનું બધા ખૂબ જમાવટ કરી ત્યારે હજી એકવાર આપણે આનું કરીએ. રસિયો રૂપાળો રંગ રેલિયો હેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો હેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો ભલે જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો હેર જાવું ગમતું નથી. મારી માથે છે જમનાની રેલ રે મારી માથે છે જમનાની રેલ રે ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો હેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. જય હો. ઓ શ્યામ અમે ગાયું તો યારે વિનાયા ઘેર જાવું ગમતું નથી. અમે ગાયું તો યાર વનાયા વિયા ઘેર જાવું ગમતું નથી. ગાયું ને ધોયા વિનાયા પિયા ઘેર જાવું ગમતું નથી. અમે ગાયું તો યાર વનાયા વિયા ઘેર જાવું ગમતું નથી. એ હવે જોઈ લો વાછરડાના ખેલ રે હવે જોઈ લો વાછરડાના ખેલ રે ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું ઓ નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. ભજમન શ્રી રાધે ભજમન શ્રી રાધે ભજમન શ્રી રાધે ભજમન શ્રી રાધે ભજમન
અજમન શ્રી રાધે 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 અમે છાસુ પહેર્યા રે વિનયા વિયા ઘેરે જવું ગમતું નથી અમે જય હો. ઓ અમે છાસુને ફેર્યા વિનયા વિયા ઘરે જવું ગમતું નથી એ હવે જોઈ લો છો રૂડાના ખેલ રે હવે જોઈ લો છો રૂડાના ખેલ રે કોઈને ઘરે જાવું ગમતું નથી રસિયો રૂપાળો રંગ રે જાવું ગમતું નથી જય હો. જય દ્વારકાધીશ નમસ્કાર અમે રસોઈ કર્યા રે વિના આવ્યા ઘેર જવું ગમતું નથી અમે રસોઈ કર્યા વિના આવ્યા ઘેર જાવું ગમતું એ નથી અમે રસોઈ કર્યા રે વિના આવ્યા ઘરે જવું ગમતું નથી એ અમે રસોઈ કર્યા વિના આવ્યા ઘેર જાવું ગમતું નથી એ હવે જોઈ લો સાસુજી ના ખેલ રે એ હવે જોઈ લો સાસુજી ના ખેલ રે ઘેર જવું ગમતું નથી રસિયો રૂપાળો રંગ ડેલિયો ઘરે જાવું ગમતું નથી એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘરે જવું ગમતું નથી એ રસિયો રૂપાળો રંગ ડેલિયો ઘરે જાવું ગમતું નથી એ હો. શ્યામ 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 એ હો, એ હો. હે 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 કૃષ્ણ ભગવાન હાલ્યા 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 કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને એને લીધો રે મણિયારા વાળો રે કે હોવા હોવા લીધો મણિયારા વાળો રે કે હું તો તને મારું લાજીઓ મણિયારા કે હું તો તને મારી રે જીઓ મણિયારા જય હો. ઓ દ્વારિકાની શેરીઓમાં ઘૂમે રે મણિયારો દ્વારિકાની શેરીઓમાં ઘૂમે રે મણિયારો એ છુડલાવે છે ઓલો નંદજી નો લાલો છુડલાવે છે ઓલો નંદજી નો લાલો દ્વારિકાની શેરીઓમાં ઘૂમે રે મણિયારો
મણિયારો દ્વારિકાની શેરીઓમાં ઘૂમે રે મણિયારો એ ચુડલાવે છે ઓલો નંદનો દુલારો ચુડલાવે છે ઓલો નંદનો દુલારો હે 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 રાધા રાણી રે બેઠા બેઠા રાધા રાણી રે બેઠા મેરી ને કાઈ જુએ રે મણિયારા તારી વાત હોવા હોવા જુએ મણિયારા તારી આટલા હું તો તને મારી લે જીઓ મણિયારા મણિયારા તુને મારી લે જીઓ મણિયારા આપો મણિયારો સુરે કરો ને બાયુ મણિયારો નાને રોબા અલ્યા હોવા હોવા મણિયારો નાને રો આલ્યા હું તો તન મારી રે જીઓ મણિયારા મણિયારા તું મારી રે જીઓ મણિયારા જય હો જય હો જય હો કનૈયા મુરલી વાળા રે કાનડા મુરલી વાળા રે હા મુરલી વાળા રે વાલીના મુરલી વાળા હે કાના મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે હલો મુરલી વાળા રે વાલીના મુરલી વાળા તમે જશોદાના જાયા રે કનૈયા મુરલી વાળા જશોદાના જાયા રે કનૈયા મુરલી વાળા મને લાગો વાલા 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 લાલા મને લાગો વાલા રે કનૈયા મુરલી વાળા રે મુરલી વાળા રે વાલીના મુરલી વાળા હે કાના મુરલી વાળા રે વાલીના મુરલી વાળા રે હા જય મુરલીધર મહારાજ જરા આપણી વચ્ચે જયારે મોદી સાહેબ આવી રહ્યા છે ત્યારે હું જરા ભારત માતાની જય બોલાવું છું. બોલો ભારત માતાની, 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 બોલો ભારત માતાની. વંદે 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 બોલો ભારત માતાની, બોલો ભારત માતાની, બોલો ભારત માતાની, બોલો ભારત માતાની. વંદે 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 માતરમ. બોલો ભારત માતાની, બોલો ભારત માતાની, બોલો ભારત માતાની. બોલો ભારત માતાની, બોલો ભારત માતાની, બોલો ભારત માતાની. વંદે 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 બોલો ભારત માતાની, બોલો ભારત માતાની, બોલો ભારત માતાની.
ભાઈઓ બહેનો જરા બંને હાથ ઊંચા કરજો. મુઠ્ઠી બંધ કરીને ઊંચા અવાજે છેલ્લે સુધી અવાજ આવવો જોઈએ. ભારત માતાની જ્યારે જય બોલાવું તો છેલ્લે સુધી બિલકુલ અવાજ આવવો જોઈએ. એ રીતે બધા અવાજથી ભારત માતાની જય બોલાવજો. બોલો ભારત માતાની, બોલો ભારત માતાની, બોલો ભારત માતાની, બોલો ભારત માતાની. વંદે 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 ભારત માતાની, ભારત માતાની, ભારત માતાની, ભારત માતાની. વંદે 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 ભારત માતાની. બોલો ભારત માતાની, બોલો ભારત માતાની. વંદે વંદે બોલો ભારત માતાની, બોલો ભારત માતાની, બોલો ભારત માતાની, બોલો ભારત માતાની, બોલો ભારત માતા કી, બોલો ભારત માતાની, બોલો ભારત માતાની, બોલો ભારત માતાની. નમસ્કાર. દેશ જ્યારે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યો હોય અને આપણે ગુજરાતવાસીઓ જ્યારે દીપોત્સવની તૈયારી કરતા હોઈએ ત્યારે દીપોત્સવ પહેલા વિકાસનો મહોત્સવ ઉજવવા માટે આપણી વચ્ચે તાપીના આંગણે દેશના યશસ્વી આદરણીય પ્રધાનમંત્રી શ્રી પધાર્યા છે. ત્યારે આવો હર્ષનાદથી તેમનું સ્વાગત કરીએ. વંદન, અભિનંદન. નમસ્કાર. સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા હાઈવે કોરિડોરની કામગીરીના શુભારંભ સહિત રૂપિયા 2192 કરોડથી વધુ રકમના જનહિતલક્ષી પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, આ વિસ્તારનું આગવું ગૌરવ અને મધ્યપ્રદેશના માનનીય રાજ્યપાલ એવા માનનીય શ્રી મંગુભાઈ પટેલ, ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ મંચસ્થ માનવંતા મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. સાથે જ આવકારીએ છીએ આમંત્રિત મહેમાનોને, સભા મંડપમાં ઉપસ્થિત આપ સૌને અને આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળી રહેલા સૌ દર્શકોને. તાપી જિલ્લાની લીલીછમ ધરા પર પધારેલા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું વિધિવત રીતે સ્વાગત કરીશું. સૌપ્રથમ વિનંતી કરીએ છીએ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ તેમજ નવસારીના માનનીય સાંસદ શ્રી CR પાટીલને કે આપ આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું ભાવભીનું સ્વાગત કરશો. પુષ્પગુચ્છ અને એકલવ્યની મૂર્તિ અર્પણ કરીને સમસ્ત ગુજરાતની જનતા વતી સ્વાગત. સાથે જ વિનંતી કરીએ છીએ મંચ પર બિરાજમાન સૌ માનનીય મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓને કે આપ સૌ પણ સાથે મળીને આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત કરશો. જેમાં અંતરની લાગણી અને પ્રેમ ભાવની સુવાસ છે એવા આ પુષ્પહાર વડે સ્વાગત કરી રહ્યા છે માનનીય મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, શ્રી મુકેશભાઈ પટેલ, માનનીય સાંસદ સર્વેશ્રી પ્રભુભાઈ વસાવા, શ્રી કેસી પટેલ, શ્રી મનસુખભાઈ વસાવા અને ધારાસભ્ય સર્વેશ્રી ગણપતભાઈ વસાવા, મોહનભાઈ ડોડિયા અને શ્રી વિજયભાઈ પટેલ. મંચ પર હવે આમંત્રિત કરીએ છીએ જિલ્લા ભાજપના પ્રમુખશ્રીઓ અને પ્રભારીશ્રીઓને દેવ મોગરા માતાની મૂર્તિ અને સ્નેહ અને આદરના પ્રતીક સમાન પુષ્પહારથી સ્વાગત કરવા માટે સર્વેશ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત, શ્રી ઘનશ્યામભાઈ પટેલ, શ્રી દશરથભાઈ પવાર, શ્રી સંદીપભાઈ દેસાઈ, શ્રી અશોકભાઈ ધોરાજીયા, શ્રી સતીશભાઈ પટેલ, શ્રી પ્રફુલભાઈ પાનસરિયા, સુશ્રી ઉષાબેન નાયક અને શ્રી ભરતભાઈ રાઠોડ સ્વાગત કરી રહ્યા છે. અને હવે મંચ પર આમંત્રિત કરીએ છીએ સહકારી આગેવાનોને કમળના હારથી સ્વાગત કરવા માટે. જિલ્લા ભાજપની ટીમ દ્વારા દેવ મોગરા માતાની મૂર્તિ અર્પણ થઈ રહી છે
અને હવે સહકારી આગેવાન સુમોલ ડેરીના ચેરમેન શ્રી માનસિંહભાઈ પટેલ, સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલ અને સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના વાઇસ ચેરમેન શ્રી સંદીપભાઈ દેસાઈ કમળના હાર વડે સ્વાગત કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર અને ફરી એકવાર આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત. પ્રકૃતિ જળવાય, સંસ્કૃતિ સચવાય અને પ્રગતિ પણ થાય એ રીતે ગુજરાતના સર્વાંગીણ વિકાસ માટે અહર્નિશ ચિંતનશીલ એવા ગુજરાત રાજ્યના મૃદુ છતાં મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હવે સાદર આમંત્રિત કરીએ છીએ આપના સ્વાગત ઉદ્બોધન માટે. પટેલને હવે સાદર આમંત્રિત કરીએ છીએ આપના સ્વાગત ઉદ્બોધન માટે. દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લા ખાતે રાજ્ય સરકાર દ્વારા આયોજિત સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા હાઈવે કોરિડોરની કામગીરીના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત આદરણીય પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, મધ્યપ્રદેશના સન્માન્ય રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલ, નવસારીના સાંસદ તથા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રી CR પાટીલજી, રાજ્ય સરકારમાં મારા સાથી મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, શ્રી મુકેશભાઈ પટેલ, સાંસદ શ્રી કેશી પટેલ, શ્રી પ્રભુભાઈ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મંગળભાઈ ગાવિત, શ્રી સુરજભાઈ વસાવા, શ્રી પર્યુષાબેન વસાવા, ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા, વિજયભાઈ પટેલ, મોહનભાઈ ડોડિયા, સંગઠનના સૌ પદાધિકારીશ્રીઓ, ઉપસ્થિત સૌ અધિકારીગણ, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર અને આ પ્રસંગે આપ સૌનું દિલથી હૃદયથી સ્વાગત કરું છું. ગુજરાતના આદિજાતિ બહુમૂલ્ય ધરાવતા નર્મદા અને તાપી જિલ્લામાં આજે દિવાળીના એક અઠવાડિયા પહેલા જ વિકાસની દિવાળીના દીવડા પ્રગટાવવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પધાર્યા છે. આદરણીય વડાપ્રધાનશ્રીનું આ વનબંધુ વિસ્તારની ભૂમિ પર સ્વાગત કરું છું. સાથે સાથે 2192 કરોડ રૂપિયાના વિકાસ કામોથી આ વનબંધુ વિસ્તારમાં વિકાસનો ઉન્નત ઉજાસ પથરાશે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતનો અંબાજીથી ઉમરગામનો વિસ્તાર આદિવાસી બહુમૂલ્ય ધરાવતો વિસ્તાર છે. વર્ષો સુધીના વિસ્તાર વિકાસથી જોજો દૂર હતો. આદિવાસી વિસ્તારમાં દાયકાઓ સુધી પાયાની સુવિધાનો અભાવ રહ્યો. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આદિવાસીઓની પીડાનો અંત ગુજરાતમાં વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરીને લાવી દીધો. આ યોજનામાં 15 વર્ષમાં 1 લાખ કરોડ રૂપિયાના ખર્ચે આદિવાસી જિલ્લાઓમાં અનેક માળખાકીય સુવિધા ઊભી કરવામાં આવી છે. શિક્ષણ, આરોગ્ય, આવાસ, વીજળી, પીવાનું પાણી, સિંચાઈ, બારમાસી રસ્તાઓ, આર્થિક વિકાસ અને શહેરી વિકાસ જેવા 10 મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. એક સમયે આદિવાસી વિસ્તારમાં જ્યાં વિજ્ઞાનની શાળાઓનો અભાવ હતો, ત્યાં આજે આદિવાસી વિસ્તારમાં સ્માર્ટ સ્કૂલો બની છે. રાજ્યના આદિજાતિ વિસ્તારમાં 102 જેટલી રેસિડેન્શિયલ સ્કૂલો અને મોડેલ શાળાઓ કાર્યરત છે. કનેક્ટિવિટીની રાહ જોતા આદિવાસી વિસ્તારના ગામો 2 દશકામાં પાકા રોડથી જોડાયા છે અને હવે 4 લેન થવા જઈ રહ્યા છે. એક સમય હતો કે મહેનતુ આદિજાતિ યુવાનોને રોજગારી માટે પોતાનું ઘર છોડીને દૂર સુધી જવું પડતું હતું. હવે સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા સ્થાનિક સ્તરે તાલીમ લઈ રોજગારી મેળવી તેઓ આત્મનિર્ભર બન્યા છે. તાજેતરમાં વડાપ્રધાનશ્રીએ રાજ્યમાં વનબંધુ વિસ્તારમાં 4 ટ્રાઇબલ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અને 1 વિશિષ્ટ સી ફૂડ પાર્કનું ભૂમિપૂજન કર્યું છે. તેનાથી હજારો આદિવાસી યુવાનોને રોજગાર તેમજ સ્કિલ ડેવલપમેન્ટના
અવસરો મળશે અને આદિવાસી વિસ્તારમાં સામાજિક અને આર્થિક પરિવર્તન આવશે. ડબલ એન્જિન સરકારના વિકાસ લાભથી ગુજરાતના આદિવાસી જિલ્લાઓ વિકાસની મુખ્ય ધારામાં આવ્યા છે. ગુજરાતના ખોળે વસતા વનબંધુઓનો અને વન વિસ્તારનો સર્વગ્રાહી વિકાસ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આગવા વિઝનને આભારી છે. નર્મદા કેવડિયાના વનબંધુ વિસ્તારમાં સરદાર સાહેબની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણથી તેમણે આ વનવાસી વિસ્તારને વિશ્વ પ્રવાસન ધામ બનાવ્યું છે. આદિજાતિ વિસ્તારની સંસ્કૃતિના ગૌરવને વધારતું ટ્રાઇબલ મ્યુઝિયમ નર્મદા જિલ્લામાં આકાર લઈ રહ્યું છે. ગુજરાતના એકમાત્ર ગિરિમથક અને અખૂટ કુદરતી સૌંદર્ય ધરાવતા સાપુતારાનો પણ બેનમૂન પ્રવાસન વિકાસ શ્રી નરેન્દ્રભાઈના દીર્ઘદ્રષ્ટિપૂર્ણ આયોજનમાં થયો છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા દેશ વિદેશના પ્રવાસીઓ આવે ત્યારે સાથોસાથ ગુજરાત કી આંખો કા તારા સાપુતારાની સહેલગાહે પણ જાય. વનબંધુ વિસ્તારના પ્રવાસનથી પરિચિત થાય તેવો વિચાર વડાપ્રધાનશ્રીએ આપ્યો છે. તેમના આ વિચારને સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીના રોડના વિકાસથી આજે સાકાર કરવાની દિશામાં શરૂઆત થઈ છે. પ્રથમ તબક્કે 92 કિલોમીટરનો માર્ગ 219 કરોડના ખર્ચે વિસ્તરણ પામવાનો છે. તેના પરિણામે મહારાષ્ટ્ર મુંબઈથી આવતા પ્રવાસન પ્રેમીઓને સાપુતારાથી એકતાનગર જવામાં સબરીધામ, ઉકાઈ ડેમ, દેવ મોગરા, ઝરવાણી જેવા વનબંધુ વિસ્તારના પ્રવાસન સ્થળોની પણ મોજ માણવાનું આસાન થશે. એટલું જ નહીં, વન વિસ્તારના પ્રવાસન સ્થળોના વિકાસથી સ્થાનિક યુવાનોને રોજગારીના અવસર મળશે. ગૃહ ઉદ્યોગ અને આદિવાસી હસ્તકલા કારીગરીની વસ્તુઓના વેચાણને પણ વેગ મળશે. આ આખા ટ્રાઇબલ બેલ્ટમાં આર્થિક ઉન્નતિ સાથે પ્રવાસન વિકાસની ઇકોસિસ્ટમ ઊભી થઈ જઈ રહી છે. પાણી માટે ગુજરાતમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દ્રષ્ટિવંત નેતૃત્વમાં પાણીદાર આયોજન થયું છે. તાપી અને નર્મદા જિલ્લામાં ₹300 કરોડનો જે પ્રોજેક્ટ હાથ ધરાવવાનો છે તેનો કાર્યારંભ આજે થવાનો છે. આદિવાસી વિસ્તારના અંતરિયાળ ગામોમાં પણ પાણી પહોંચાડવા અમારી ડબલ એન્જિન સરકારે અનેક આયામો પાર પાડ્યા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મુખ્યમંત્રી તરીકે વનબંધુ વિસ્તારમાં ઉદવહન પદ્ધતિ આધારિત સિંચાઈ વ્યવસ્થા વિકસાવી અને પાણીને નીચેથી ઉપર ખેંચી લાવી ઉપરવાસમાં પાણી પહોંચાડ્યું છે. તાજેતરમાં જ વડાપ્રધાનશ્રીએ વલસાડ જિલ્લામાં એસ્ટ્રોલ પાઇપ પુરવઠા યોજનાથી 200 માળ જેટલી ઊંચાઈએ પાણી ચડાવીને આદિજાતિ લોકોને પીવાનું પાણી પૂરું પાડ્યું છે. વડાપ્રધાનશ્રીએ ગઈકાલે એક જ દિવસમાં 10,000 કરોડ રૂપિયાના વિકાસના કામોની ભેટ આપી છે અને વિકાસની ગતિને વધુ તેજ બનાવવાનું નવું જોમ પૂરું પાડ્યું છે. આઝાદીના અમૃતકાળમાં વિકસિત ભારતના નિર્માણનો આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે. આજે આ વનબંધુ વિસ્તારને મળેલી ₹2192 કરોડની વિકાસ કામોની ભેટ આ આદિજાતિ વિસ્તારનો અમૃતકાળ બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી આપના ઉર્જાવાન વક્તવ્ય માટે. અને હવે સમય છે ગુજરાતના ઐતિહાસિક પ્રોજેક્ટ સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા કોરિડોરની કામગીરી તથા પાણી પુરવઠા અને ઉર્જા ક્ષેત્રના નવીન પ્રકલ્પોના શુભારંભનો. સાદર વિનંતી કરીએ છીએ માનનીય પ્રધાનમંત્રીશ્રીને કે આપ રિમોટના માધ્યમથી તાપી, ડાંગ અને નર્મદા જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાવશો.
સાપુતારા અને સ્ટેચ્યુ ઓફ યુનિટી, ગુજરાતના સૌથી ફેવરિટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન. સાથે જ ગુજરાતના આદિજાતિ લોકોને રોજગાર અને આર્થિક વિકાસ સાથે જોડતો માર્ગ પણ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે આદિજાતિ વિકાસનો સંકલ્પ કર્યો હતો. ભાઈઓ બહેનો, વનબંધુ કલ્યાણ યોજના આજે સમગ્ર દેશમાં વિકાસને માટે અભ્યાસનો વિષય બન્યો છે. આદિવાસીઓના કલ્યાણ માટે આજ સુધી રૂપિયા તો ઘણા ખર્ચાયા, પરંતુ તેની જિંદગીમાં પરિવર્તન ન આવ્યું એની મથામણ બધી સરકારો કરતી હતી, પણ કોઈ સરકારને એનો ઉપાય નહોતો જડતો. આપણને ઉપાય જડ્યો. વનબંધુ કલ્યાણ યોજના એનો ઉપાય છે, જેના માટે અનેક યોજનાઓ બનાવી અને આ વિસ્તારમાં વધતી માળખાગત સુવિધાઓ સાથે વધી આદિજાતિ વિસ્તારોની પ્રગતિ. અને એમના આ જ સંકલ્પને ડબલ એન્જિન સાથે આગળ ધપાવી રહ્યા છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેનું શ્રેષ્ઠ ઉદાહરણ બનશે સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ, આદિજાતિ વિકાસનો મોકળો માર્ગ. આમ તો આ રોડ ગુજરાતના બંને ટુરિઝમ સ્પોટ્સને એકબીજા સાથે જોડશે, પણ સાથે સાથે એકબીજા સાથે જોડશે 3 જિલ્લાઓને, ત્યાંના લોકોને અને આદિજાતિને જોડશે વિકાસની મુખ્ય ધારા સાથે. કારણ કે ગિરી મથક સાપુતારા આવતા પ્રવાસીઓને સ્ટેચ્યુ ઓફ યુનિટી જવું હોય તો સાપુતારાથી વઘઈ, ઉનાઈ, બાજીપુરા અને રાજપીપળા થઈને જવું પડે છે. પણ જો સાપુતારાથી શબરીધામ, સોનગઢ, સેરુલા, સાગબારા, દેવમોગરા, ઝરવાણી અને ગોરા થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી રસ્તો બને તો આ બંને પ્રવાસન સ્થળો વચ્ચેનું અંતર તો ઘટે જ. સાથે પ્રવાસીઓ સાપુતારા સાથે શબરીધામની વિઝિટ કરીને આસ્થાના પ્રતીક સમા દેવમોગરા દર્શન કરીને ઇકો ટુરિઝમ સાઇટ ઝરવાણી ધોધનો લાહવો લઈને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચી શકે. આમ તો આ સૂચિત રસ્તામાં 250 કિલોમીટર જેટલો રસ્તો તો હયાત છે જ, પણ ક્યાંક ક્યાંક આ રસ્તાઓ 10 મીટરથી સાંકડા છે, એટલે એને પહોળા કરવા જરૂરી છે. જ્યારે ખૂટતી કડી માટે બીજો લગભગ 14 કિલોમીટર જેટલો રસ્તો બનાવવો પડે એમ છે, જેમાંથી લગભગ 12 કિલોમીટર જેટલો રસ્તો જંગલ વિસ્તારમાંથી પસાર થાય છે. એટલે તબક્કાવાર આ રસ્તાના નિર્માણનું આયોજન કરવામાં આવ્યું, જેના કારણે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો એક વૈકલ્પિક રસ્તો પ્રવાસીઓને મળશે, જે એમનો સમય અને ઈંધણનો ખર્ચ બંને ઘટાડશે અને ડાંગ, તાપી અને નર્મદા જેવા આદિજાતિ વિસ્તારોના પ્રવાસન ઉદ્યોગના વિકાસ સાથે વધારશે આ જિલ્લાઓના નાગરિકો માટે રોજગારીની તકો અને ગુજરાતના આદિજાતિને બમણા વિકાસ તરફ આગળ વધારશે. बिजली, पानी, सड़क, स्वास्थ्य, शिक्षा और हर प्रकार की कनेक्टिविटी, इसके ये प्रोजेक्ट और वो भी विशेष रूप से हमारे आदिवासी क्षेत्र में हो, तब तो वो सुविधा रोजगार के नए अवसरों से जोड़ेंगे. સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ, આદિજાતિ વિકાસનો મોકળો માર્ગ. ₹1,669 કરોડના ખર્ચે બનનારા આ સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડના પહેલા તબક્કામાં ₹219 કરોડના 92.5 કિલોમીટરના રસ્તાના 6 કામોનું ખાતમુહૂર્ત આજ રોજ માનનીય વડાપ્રધાન શ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું. ઊર્જા, જેના વગર જીવન અકલ્પ્ય છે, આ ઊર્જાના અમૂલ્ય યોગદાનથી જ સિદ્ધ થયો છે ગુજરાતનો આ અતુલ્ય વિકાસ, જે શક્ય બન્યું છે ગુજરાતના પનોતા પુત્ર અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ઊર્જાસભર સંકલ્પો અને તેમને સાકાર કરવા કટિબદ્ધ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કાર્યરત ઊર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના અવિરત પ્રયત્નો દ્વારા ગુજરાતના ખૂણે ખૂણે સતત ગુણવત્તાસભર વીજળીની પૂર્તિ કરવાની કડીમાં આજે જોડાશે એક નવું સોપાન. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે આજના શુભ અવસર પર થઈ રહ્યું છે કુલ 10 નવા સબસ્ટેશનનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ, જે અંતર્ગત થઈ રહ્યું છે કુલ ₹87 કરોડના ખર્ચે નિર્માણ થનારા સુરત જિલ્લાના 84 તાલુકાના 220 કેવી ડુમસ, માંડવી તાલુકાના 66 કેવી હરિયાલ, 66 કેવી ગોદાવાડી અને બારડોલી તાલુકાના 66 કેવી તરભોણ તથા તાપી જિલ્લાના વ્યારા તાલુકાના
બેડ કુવાદોર મળીને કુલ 5 સબસ્ટેશનનું ખાતમુહૂર્ત. આ નવા સ્થપાનાર 5 સબસ્ટેશનમાંથી નીકળતા કુલ 21 નવા 11 કેવી ફીડરો દ્વારા સુરત તથા તાપી જિલ્લાની આજુબાજુના વિસ્તારમાં આવેલ 18 ગામો તથા શહેરી અને ઔદ્યોગિક વિસ્તારના વિકાસ સાથે મળીને અંદાજે 9,437 વીજ ગ્રાહકોને મળી શકશે સતત અને ગુણવત્તાસભર વીજ પુરવઠાનો લાભ. આ સાથે થઈ રહ્યું છે 5 નવા સબસ્ટેશનનું લોકાર્પણ, જેમાં સમાવિષ્ટ છે કુલ રૂપિયા 38.71 કરોડના ખર્ચે સ્થાપવામાં આવેલા સુરત જિલ્લાના કામરેજ તાલુકાનું 66 કેવી સેવણી સબસ્ટેશન, માંડવી તાલુકાનું 66 કેવી તડકેશ્વર સબસ્ટેશન અને માંગરોળ તાલુકાનું 66 કેવી વેલાછા સબસ્ટેશન. ઉપરાંત તાપી જિલ્લાના વ્યારા તાલુકાનું 66 કેવી કાટી સકુવાદોર સબસ્ટેશન તથા સોનગઢ તાલુકાનું 66 કેવી ખરસી સબસ્ટેશન. આ નવા 5 સબસ્ટેશનમાંથી નીકળતા કુલ 21 નવા 11 કેવી ફીડરો દ્વારા સુરત તથા તાપી જિલ્લાની આજુબાજુના વિસ્તારમાં આવેલા કુલ 36 ગામોના અંદાજે 14,484 વીજ ગ્રાહકોને મળશે સતત અને ગુણવત્તાસભર વીજ પુરવઠાનો લાભ. એમાં તાપી જિલ્લાના 3 સબસ્ટેશનની સ્થાપના રાજ્ય સરકારશ્રીની ટ્રાઇબલ એરિયા સબપ્લાન TASPની ગ્રાન્ટ હેઠળ કરવામાં આવી છે. આની સાથે થઈ રહ્યું છે રૂપિયા 302.46 કરોડના ખર્ચે તૈયાર થનાર તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના 86 ગામો તેમજ નર્મદા જિલ્લાના સાગબારા ડેડિયાપાડા તાલુકાના 54 ગામોને આવરી લેતી જૂથ પાણી પુરવઠા યોજનાનું ખાતમુહૂર્ત, જેનો લાભ 1,53,000 લોકોને થશે. આજે છે વિકાસનો ઉત્સવ, જીવનને નવી ઉર્જાથી ભરી દેવાનો અવસર. આવો, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલ મંત્ર સૌનો સાથ સૌનો વિકાસને સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ દ્વારા ચરિતાર્થ કરીએ. ગરવા ગુજરાતની વિકાસ યાત્રાને સતત અવિરતપણે આગળ ધપાવીએ. જય જય ગરવી ગુજરાત. આભાર. પ્રકૃતિની વચ્ચે જીવતા સમાજના થઈ રહ્યા છે સૌ સપના સાકાર, કેમ કે જનજનને મળ્યો છે ડબલ એન્જિનની સરકાર. ખૂબ ખૂબ આભાર આ ભેટ આપવા માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી. હો ઉચ્ચ ગિરિમથક કે હો એકતાની સર્વોચ્ચ પ્રતિમા, ઉન્નત શિખરે બિરાજે છે માં ગુર્જરીની ગરિમા. હો શહેરી યુવાન કે હો અંતરિયાળ વિસ્તારનો પ્રકૃતિ બંધુ, દેશનો જનજન છે નવલા ભારતનો વિકાસ બંધુ. ભોળા પ્રકૃતિ બાંધવોના સાચા ભેરુ એવા આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ પાણી, ઉર્જા, આવાસ, આરોગ્ય, શિક્ષણ, રોજગાર અને પરિવહન જેવી પાયાની સગવડોમાં સતત વધારો કરીને સૌના જીવન ધોરણમાં ક્રાંતિકારી સુધારો કર્યો છે, તેમને વિકાસની મુખ્ય ધારામાં લાવ્યા છે. આવો તાળીઓના હર્ષનાદ સાથે આવકારીએ સૌનું હિત જેમના હૈયે વસેલું છે એવા ગુજરાતના પનોતા પુત્ર, દેશનું ગૌરવ અને વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને આપના પ્રાસંગિક ઉદ્બોધન માટે. भारत माता की, भारत माता की. આપ સૌ જિલ્લાના ખૂણે ખૂણેથી અમને બધાને આશીર્વાદ આપવા માટે આવ્યા અને મને કહ્યું કે લગભગ 2.5-3 કલાકથી બધા આવી ગયા છે. તમારી આ ધીરજ, તમારો આ પ્રેમ, તમારા લાગણી અને ઉત્સાહ અને આનંદ, આ વાતાવરણ જ મને તમારા માટે કામ કરવાની એક નવી તાકાત આપે છે, નવો વિશ્વાસ આપે છે અને એના માટે સૌથી પહેલા આપ સૌને રામ રામ. ગયા 20 વર્ષ આપ સૌનો સાથ, સહકાર, આપની લાગણી, આપનો પ્રેમ, આપણા આ સ્નેહભર્યા સંબંધો કદાચ મને જે સૌભાગ્ય મળ્યું છે અને એ મારા આદિવાસી માતાઓ, બહેનો, ભાઈઓએ આપ્યું છે,
આવું નસીબ કદાચ રાજકારણમાં કોઈને ન હોય જે આપે મને આપ્યું છે. અને 20 વર્ષ સુધી અખંડ એક ધારો પ્રેમ, અને એના જ કારણે ભલે હું ગાંધીનગરમાં હોઉં કે દિલ્હીમાં હોઉં, મનમાં એક જ વિચાર આવે કે તમારા બધાનું ઋણ ચૂકવવાની જ્યારે જ્યારે મોકો મળે હું ચૂકવતો જ રહું. આજે પણ અહીં તાપી, નર્મદા સહિત આપણા પૂરા આદિવાસી ક્ષેત્રમાં, જનજાતીય ક્ષેત્રમાં સેંકડો કરોડ રૂપિયાના પ્રોજેક્ટ અને એનો શિલાન્યાસ થયો છે. હું ગઈકાલે ને આજે જે કાર્યક્રમ કર્યા છે ને, એમાં જે લોકાર્પણ અને શિલાન્યાસ કર્યું છે, એમાં જે રૂપિયાનો બજેટનો અંદાજ કર્યો છે અને જે ખર્ચો કર્યો છે, એનો જો હું સરવાળો કરું તો ભૂતકાળમાં 12 મહિનાનું ગુજરાતનું આટલું બજેટ નહોતું, એટલું મારા આ એક પ્રવાસમાં વપરાઈ રહ્યું છે. આ બધું આપના માટે છે, અને આપના માટે જેટલું જ નહીં, આપના સંતાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે છે. તમારા મા બાપે જે જિંદગી જીવી, ખૂબ કઠિનાઈ ભર્યું જિંદગી જંગલોમાં જીવી, એમાંથી થોડું ઓછું થયું તોય તમારે જીવવું પડ્યું. તમને પણ મુસીબતોનો પાર નહોતો, પરંતુ મેં તો તમને વચન આપ્યું છે અને એટલે દિવસ રાત કામ કરું છું કે જે મુસીબતો તમારે ભોગવવી પડી એ તમારા સંતાનોને ન ભોગવવી પડે, એવો આપણે આદિવાસી વિસ્તારનો વિકાસ કરવો છે. આદિવાસી વિસ્તારના હિતોને લઈને, અમારા આદિવાસી ભાઈઓના કલ્યાણને માટે અમે તો ખપી જઈએ છીએ, ખૂંપી જઈએ છીએ, કારણ કે તમારા આશીર્વાદ લઈને જ મોટા થયા છીએ. પણ આ દેશમાં પહેલાની સરકારો પણ તમે જોઈ છે. તમે બોલતા ના હો, પણ તમને ખબર બધી હોય છે. એક બાજુ ભૂતકાળની કોંગ્રેસની સરકારો અને આજે આખા દેશમાં ભાજપની સરકારો જોઈ લો. એમને કોંગ્રેસની સરકારોને તમારા ઉજ્જવળ ભવિષ્યની ચિંતા નહોતી. એમના મગજમાં તો ચૂંટણી ચમકારા મારતી હોય અને ચૂંટણી પહેલા વાયદા કરવાના, જૂઠા વાયદા કરવાના, પછી ભૂલી જવાનો. ત્યારે બીજી બાજુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જે આદિવાસીઓના કલ્યાણને માટે અમારી સર્વોચ્ચ પ્રાથમિકતા છે. અમારા આદિવાસી ભાઈ બહેનો શક્તિશાળી બને, સમર્થ બને, એમનો વિસ્તાર વાજતે ગાજતે આગળ વધતો જાય, એના માટે અમે કામ કરીએ છીએ. એક બાજુ કોંગ્રેસ એવી સરકારો ચલાવી, એમને તો આદિવાસી પરંપરાઓની મજાક કરવામાં મજા આવે, ઠેકડી ઉડાવે. મેં ક્યારેક કોઈ આદિવાસીની પાઘડી પહેરી હોય કે એનું જાકીટ પહેર્યું હોય તો ભાષણો કરી કરીને મજાક ઉડાવે. પણ આ મારે કોંગ્રેસના નેતાઓને કહેવું છે કે આદિવાસી નેતાઓની તમે એમની પરંપરાઓની, સંસ્કૃતિની રાજકીય લાભ કરવા ખાતર જે મજાક ઉડાવી છે ને, આ મારો આદિવાસી ભાઈ ક્યારે ભૂલતો નથી અને સમય આયે હિસાબ ચૂકતે કરીને રહેતો હોય છે. એક બાજુ આ કોંગ્રેસના સરકારો આદિવાસીઓ દ્વારા બનેલી ચીજો, ઉત્પાદો, એનું કોઈ મૂલ્ય જ નહોતા સમજતા. અમે તો આજે જ્યાં જ્યાં ભાજપની સરકારો છે, વનધન એની તાકાત અમારે માટે મહત્વની છે. અને દુનિયાના બજારોમાં આ વનધનનો ભાવ મળે, મોલતાલ થાય, એના માટે અમે ચિંતા કરતા હોઈએ છીએ. ભાઈઓ બહેનો, દેશમાં જ્યાં જ્યાં ભાજપની સરકારો બની છે,
ત્યાં આદિવાસીઓના કલ્યાણની સર્વોચ્ચ પ્રાથમિકતા સાથે અમે કોઈ પણ સરકાર કરતા સૌથી વધારે સમર્પિત ભાવે કામ કરનારી પાર્ટી તરીકે, સરકારો તરીકે અમારી પાર્ટી હંમેશા સક્રિય રહી છે. આઝાદી પછી દશકો સુધી કોંગ્રેસની સરકારો રહી. એમને આદિવાસી ભાઈ બહેનોના જીવન, એની મુસીબતો એને કમ કરવાની એમને ક્યારેય ચિંતા ન કરી. ભાઈઓ, અમારે માટે આદિવાસી ભાઈઓ બહેનોનો તાત્કાલિક પણ વિકાસ અને ભવિષ્યના માટે પણ વિકાસ, સારામાં સારી સુવિધાઓ મળે એની તરફ વિચાર કર્યો, જે કોંગ્રેસની સરકારોએ ક્યારે ન કર્યો. વધુ સુવિધાઓ આપી આદિવાસી ક્ષેત્રોનો સ્થાયી વિકાસ થાય એના માટે અમે કામ કરતા રહ્યા છે. ભાઈઓ બહેનો, જ્યારે અમે અધિકતમ સુવિધા આપવાનું કામ કરી રહ્યા છીએ ત્યારે મને ખાતરી છે કે આના કારણે કોંગ્રેસના લોકો અહીં અપપ્રચાર કરશે, જૂઠાણા ફેલાવશે, પરંતુ એમનો અહંકાર એને પણ મારા આદિવાસી ભાઈ બહેનો ચૂકતે કરીને મૂકવાના છે, મને ખાતરી છે. ઘરમાં વીજળી હોય, પાકું ઘર હોય, ગેસનું કનેક્શન હોય, શૌચાલય હોય, ઘરની પાસે ચિકિત્સાનું કેન્દ્ર હોય, કમાવા માટે આજીવિકાનું સાધન હોય, બાળકોને નજીકમાં બાલ મંદિર, શાળા મળે, ગાંવ સુધી આવે એવી સડક હોય. આના માટે એક ડગલું ભરીને અમે એક મુસીબતોમાંથી મુક્તિ માટેનું અભિયાન ચલાવ્યું છે. મને યાદ છે ગુજરાત એવું કંઈ કરી બતાવેલું છે, એવું અભૂતપૂર્વ કામ કરી બતાવેલું છે. આજે ગુજરાતમાં મને યાદ છે, હું જયારે નવો મુખ્યમંત્રી બન્યો ત્યારે શહેરના લોકો એમ કહેતા કે સાહેબ કમસે કમ હાંજે વાળું કરતા વખતે તો વીજળી આપો, હાંજે જમતી વખતે વીજળી મળે એવું કઈ કરો. આ ગુજરાત ઘરોની અંદર 24 કલાક વીજળી આપતું થઈ ગયું. પરંતુ વિશેષતા જુઓ, વીજળી આપવાની વાત આવી હતી, હું અહીંયા મુખ્યમંત્રી હતો, સૌથી પહેલા કયા જિલ્લાને 24 કલાક વીજળી મળી યાદ છે? ગુજરાતમાં જ્યોતિગ્રામ યોજના, સૌથી પહેલી 24 કલાક વીજળી મારા ડાંગ જિલ્લાને મળી હતી. ડાંગ જિલ્લાને આદિવાસીઓના 300 ગામોમાં વીજળી પહોંચાડી અને ઘરે ઘરે જ્યોતિગ્રામનો લાભ આપીને 24 કલાક વીજળી. નહીં તો બીજા નેતા હોય ને તો એમને અમદાવાદ વડોદરા આવ્યું હોત, કારણ કે છાપામાં ફોટો છપાય, ડાંગમાં કોણ છાપે ભાઈ? પણ મારે માટે મારા આદિવાસીઓનું કલ્યાણ એ પ્રાથમિકતા હતી. અને ડાંગ જિલ્લામાંથી જે પ્રેરણા લીધી અને મેં જોયું કે જેવી વીજળી પહોંચી, બાળકોમાં ભણવાનો ઉત્સાહ, જીવનમાં બદલાવ આવ્યો. એમાંથી પ્રેરણા લઈને જયારે હું પ્રધાનમંત્રી બન્યો ને તો મેં હિસાબ કર્યો, ભાઈ હિન્દુસ્તાનમાં કેટલા ગામ એવા છે કે જ્યાં વીજળી નથી. આપણને શરમ આવે, આ લોકો કેવી રીતે બધું કરીને ગયા છે. 18,000 ગામ એવા હતા કે આ વીજળીનો થાંભલો નહોતો પહોંચ્યો. આપણે અભિયાન ઉપાડ્યો. આજે હિન્દુસ્તાનનું કોઈ ગામ એવું નથી કે જ્યાં વીજળી ન પહોંચી હોય. આમ હું ડાંગમાંથી શીખ્યો, ડાંગનું કામ જોઈને શીખ્યો તો ભાઈ. અને એટલે મારે માટે આદિવાસી વિસ્તાર એક મારે માટે શિક્ષા, લોક શિક્ષાનું સૌથી મોટું માધ્યમ રહ્યું છે. આદિવાસી ક્ષેત્રોમાં ખેતીને નવું જીવન મળે એના માટે તમને યાદ હશે, આપણે વલસાડ જિલ્લાના આખા પટ્ટામાં વાડી યોજના ચાલુ કરી હતી. કારણ કે અમારા આદિવાસી ભાઈ બહેનોને માંડ વીઘું જમીન હોય, 2 વીઘું જમીન હોય, એકર હોય, 2 એકર હોય, અને એવી ખાડા ટેકરા વાળી પર્વતોની માળ. હવે બિચારો કરે શું? ગમે તેટલી મહેનત કરે, ઘરમાં ખવાય એટલું કા જુવાર પકવે, બકાઈ પકવે, બાજરો પકવે, દાળો કાઢે, પેટ ભરાય એટલું ન મળે. આપણે એની ચિંતા કરી, વાડી યોજના લાયા. અને તમે આજે પણ વલસાડ બાજુના પટ્ટામાં જાઓ, આ નાનકડી જમીન પર મારા આદિવાસી ભાઈ બહેનોએ મહેનત કરી કાજુની ખેતી કરતા થઈ ગયા. આમ હોય, અમૃત હોય, લીંબુ હોય, કેરી હોય, ચીકુ હોય, આવા બધા ફળ પકાવતા થયા અને ગોવાની સામે ટકી રહે એવા કાજુ મારા આદિવાસી ભાઈઓએ પેદા કર્યા. ભાઈઓ, અને આ
વાડી પ્રોજેક્ટ એટલું બધું જીવન બદલી નાખ્યું અને એની હવા આખા દેશમાં પહોંચી. અમારા આદિવાસી ભાઈઓ બંજર જમીન પર ફળોની ખેતી કરે, વાંસ એની ખેતી કરવા માંડ્યા. અને એ વખતે આપણા રાષ્ટ્રપતિ હતા અબ્દુલ કલામજી, એમના વાડી પ્રોજેક્ટની ખબર પડી. એમણે કહ્યું કે મારે એ બધું જોવા આવવું છે. તો મેં કહ્યું આવો, હું આપનું સ્વાગત. મને કે નહીં, મારે ખાનગીમાં આવવું છે. એમનો જન્મદિવસ હતો, એમણે કોઈ પણ સુવિધા લીધી નહીં અને આ વલસાડ જિલ્લાના આદિવાસી ગામોમાં ગયા અને આખા વાડી પ્રોજેક્ટનો એમણે અભ્યાસ કર્યો અને એને ભરપૂર પ્રશંસા કરી હતી. કા વાડી પ્રોજેક્ટ અમારા આદિવાસી ભાઈઓના જીવનમાં કેટલો બધો બદલાવ આવશે. અમારા આદિવાસી ભાઈઓ બહેનો, અમારી વિશે મુસીબત કેવી? વરસાદ ત્યાં સૌથી વધારે પડે, પરંતુ પાણી રગડીને જતું રહે. ઉનાળાના દિવસો પીવાના પાણીના સાંસા પડી જાય. ભૂતકાળની કોંગ્રેસની સરકારો એમને એના માટે ફુરસદ નહોતી. અરે મેં એવા કોંગ્રેસના નેતા જોયા, મુખ્યમંત્રી થયા, એમના ગામમાં પાણીની ટાંકી બનાવી, પણ પાણીની ટાંકી એકેવાર ભરાણી નહોતી. એ દિવસો મેં જોયા હતા. એ પાણીની ટાંકી હું મુખ્યમંત્રી બન્યો ત્યારે ભરવાનું કામ મેં કર્યું હતું. આ આદિવાસીઓ પ્રત્યે ભૂતકાળમાં જોવાની ટેવ હતી. ભાજ વીજળીની જેમ જ અમે પાણીની પાછળમાં પડ્યા અને હેન્ડપંપ, જ્યાં જુઓ ત્યાં હેન્ડપંપની ચર્ચા થતી હતી. એમાંથી અમે આજે પાણીની ગ્રીડ બનાવી રહ્યા છીએ અને પાણી ઉપચે લઈ જઈને અમારા આદિવાસીના દૂર સુદૂર ગામોમાં કેનાલનું તો લિફ્ટ ઇરિગેશન કરીને આખું નેટવર્ક બેસાડીને પાઇપલાઇનથી પાણી પહોંચાડવાનું કામ કર્યું છે. અને આ ડાબા કાંઠા કેનાલની વાત એ વખતે કેટલી રજૂઆત થતી હતી મારા આદિવાસી ભાઈઓને. આ ડાબા કાંઠા કેનાલના ડાબા કાંઠાથી પાણી ઉપાડીને મેં મારા આદિવાસી ભાઈઓને, મારા કિસાનોને એનો હક આપવાનું કામ કર્યું હતું ભાઈઓ. અને એના કારણે 3 પાક પકાવવા માંડ્યો. સેંકડો કરોડ રૂપિયાનો નિવેશ. અવકાઈ યોજનાનો લાભ મારા આ ખેડૂત ભાઈઓને મળે, મારા આદિવાસી ક્ષેત્રના મારી માતાઓ બહેનોને પીવાના પાણી પહોંચે, એના માટે મેં કામ કર્યું. અને આના કારણે પાણીની સુવિધામાં સુધારો થયો. એક સમય હતો ગુજરાતમાં 100 માંથી 25 ઘર એવા હતા કે જ્યાં ઘરમાં પાણી આવતું હોય, હેન્ડપંપ બી દૂર દૂર હોય. આજે ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈની સરકારે જે મહેનત આદરી છે, જે કામની મેં શરૂઆત કરી હતી, આજે ગુજરાતના 100 માંથી 100 ઘરમાં પાઇપથી પાણી જવા માટેનું જબરદસ્ત મોટું બીડું ઉઠાવ્યું છે અને મોટા ભાગનું કામ પતી ગયું છે. ભાઈઓ બહેનો, ગુજરાતમાં આદિવાસી વિસ્તારના એની મૂળ આવશ્યકતા એને પૂરી કરવા માટે અમે વનબંધુ કલ્યાણ યોજનાનો આશરો લીધો. અને અમારા મંગુભાઈ આજે આવ્યા છે. અમારું સૌભાગ્ય છે કે હવે તો મધ્યપ્રદેશમાં ગવર્નર છે. કોઈ કલ્પના કરે, ગુજરાતની આદિવાસી માના ખોળે જન્મેલા મંગુભાઈ આજે મધ્યપ્રદેશના ગવર્નર બેસીને મધ્યપ્રદેશનું કલ્યાણનું કામ કરી રહ્યા છે. અને અમારું સૌભાગ્ય છે આજે આવા શુભ અવસરે સરકારના આ કાર્યક્રમમાં મંગુભાઈ અહીં આવીને આપણને બધાને આશીર્વાદ આપી રહ્યા છે. એ આપણા માટે સૌભાગ્યની વાત છે. મંગુભાઈ જયારે અહીંયા મંત્રી હતા, દિવસ રાત આદિવાસીઓ માટે મહેનત કરનારો સમર્પિત જીવન, અને એક દાગ નહીં, આવા આદિવાસી નેતાઓ પેદા કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીમાંથી થયું છે. અને જેનો ગર્વ સમગ્ર દેશનો આદિવાસી સમાજ કરે. અને એ વખતે મંગુભાઈના નેતૃત્વમાં જે કામો શરૂ થયા હતા, એ કામો આજે અમારા તાપી જિલ્લામાં, અમારા જનજાતીય જિલ્લામાં અમારી અનેક બેટીઓ દીકરીઓ એના કારણે સ્કૂલ કોલેજ જતી થઈ. ભાઈઓ, આદિવાસી સમાજ અનેક બેટા બેટીઓ સાયન્સમાં ભણવા માંડી, ડોક્ટર એન્જિનિયર બનવા માંડી, નર્સમાં જવા માંડી અને હવે તો વિદેશે જવા માંડી છે. અરે 20-25 વર્ષ પહેલા ઉમરગામથી અંબાજી સુધી અમારો આખો આદિવાસી પટ્ટો ઘણી ગાંઠી આશ્રમ શાળાઓથી ચાલતું.
સાયન્સ સ્ટ્રીમની સ્કૂલ તો ક્યાંક રડી ખડી મળે. હવે જો 10મા 12માં સાયન્સ ના હોય તો મારો આદિવાસીનો દીકરો કે દીકરી એન્જિનિયર ક્યાંથી થાય, ડોક્ટર ક્યાંથી થાય? આ બધી મુસીબતમાંથી અમે બધું બહાર કાઢ્યું અને એના કારણે આજે મારા આદિવાસી ભાઈ બહેનો ડોક્ટર બની રહ્યા છે, એન્જિનિયર બની રહ્યા છે અને ભણી ગણીને દેશનું, સમાજનું અને આપણા વિસ્તારનું નામ રોશન કરી રહ્યા છે. આ કામ આપણે કર્યું છે. કોંગ્રેસે ક્યારે આ વિચાર ન કર્યો કે આ કામ કરવા જોઈએ. ભાઈઓ બહેનો, કોંગ્રેસની વિચારણા, કોંગ્રેસનું કામ કરવાની પદ્ધતિ અને અમે આવીને આખી સોચ બદલી નાખી, એપ્રોચ બદલી નાખ્યો. અને આપણે જોયું હશે કે ગઈકાલે ગુજરાતમાં ગાંધીનગરમાં મેં હિન્દુસ્તાનમાં પહેલો એવો મોટો કાર્યક્રમનું શરૂઆત કરી છે, મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ. મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ આખી દુનિયાની તોલે આવે, ખાલી ગુજરાતમાં આગળ હોય એવું નહીં, દુનિયાની તોલે આવે એવી ટેકનોલોજી શાળાઓ સુધી કેમ લઈ જવી. અને એમાં જે ગુજરાતમાં શાળાઓ નક્કી કરી છે ને, એમાં 4000 શાળાઓ મારા આદિવાસી પટ્ટાની નક્કી કરી છે. કારણ મને મારા આદિવાસી દીકરા દીકરીઓમાં ભરોસો છે. એમને જો આ શિક્ષણ મળે, દુનિયામાં નામ કમાઈ આપશે, એ મારો ભરોસો મારા આદિવાસી દીકરા દીકરીઓ પર મને છે. ગયા 20 વર્ષમાં આદિવાસી ક્ષેત્રોમાં 10,000 કરતા વધારે સ્કૂલો બનાવી, એકલવ્ય મોડેલ સ્કૂલ અને બેટીઓ માટે રેસિડેન્શિયલ સ્કૂલ બનાવી. દીકરીઓ ત્યાં રહીને ભણે, એમના માટે રમત ગમતની વ્યવસ્થાઓ કરી. આજે ગુજરાતની આદિવાસી પટ્ટાના દીકરા દીકરીઓ ખેલ મહાકુંભ કરો ને સાહેબ, ઇનામ એ જ લઈ જાય. આ તાકાત એમના પર પડી છે. અને નર્મદામાં બિરસા મુંડા જનજાતીય વિશ્વવિદ્યાલય, તો ગોધરામાં ગોવિંદ ગુરુ વિશ્વવિદ્યાલય, જનજાતીય યુવાઓ માટે આ કામ અમે કર્યું છે. આદિવાસી બાળકોને મળતી સ્કોલરશીપ, એમાં પણ બજેટ ડબલ વધારી દીધું છે. એકલવ્ય વિદ્યાલયની સંખ્યા અમે અનેક ગણી વધારી દીધી છે. અમારે આદિવાસી બાળકોને ભણવાનું મળે, એને શિક્ષણ મળે, સારામાં સારું શિક્ષણ મળે. વિદેશમાં જઈને ભણવું હોય તો એમાંય આર્થિક મદદ કરવાની અમે યોજના કરી છે. આજે દુનિયાભરમાં મોટા મોટા દેશોમાં અમારા આદિવાસી સંતાનો શાનદાર કામ કરી રહ્યા છે. અમારી સરકાર જે રીતે પારદર્શિતા લાવી છે, ભ્રષ્ટાચાર મુક્ત કામો કર્યા છે, ખેલો ઇન્ડિયાના અભિયાન ચલાયા છે, અમારા આદિવાસી બાળકોને અવસર મળી રહ્યા છે. ભાઈ બહેનો, વનબંધુ કલ્યાણ યોજના લઈને જયારે હું ગુજરાતમાં આવ્યો હતો, એ યોજના આજે પણ અમારા ભૂપેન્દ્રભાઈ આગળ વધારી રહ્યા છે. અને 1 લાખ કરોડ રૂપિયાથી વધારે એમાં વપરાણા છે. 1 લાખ કરોડ રૂપિયા ખાલી અમારા ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી પટ્ટામાં ભાઈઓ. અને એના બીજા ચરણનું કામ ફરી બીજા 1 લાખ કરોડ રૂપિયા એનાથી પણ વધારે ખર્ચ કરવામાં આવ્યો. અને આ બાળકોને અનેકો નવા શાળાઓ, હોસ્ટેલો, મેડિકલ કોલેજ, નર્સિંગ કોલેજ, એક પછી એક વિસ્તાર થતો જ ગયો. અને આ યોજનાની અંતર્ગત આદિવાસીઓને 2.5 લાખ કરોડ રૂપિયા, 2.5 લાખ ભાઈઓ બહેનો, આજે દેશભરની અંદર આટલો મોટો ખર્ચો સરકાર રહી છે, એમાં લગભગ 2.5 લાખ ઘર બનાવવાનું કામ મારા ગુજરાતમાં આદિવાસી ભાઈ બહેનો માટે થયું છે. અમારા આદિવાસી ભાઈઓને પાકું ઘર મળે, એમને જમીનના પટ્ટા મળે, એની માલિકી હોય, એના માટે આપણે કામ કર્યું છે. ભાઈઓ બહેનો, આદિવાસી ક્ષેત્રોમાં ગયા 5-7 વર્ષ ગણો, 6 લાખથી વધારે ઘર, 1 લાખ આદિવાસી પરિવારો, એમને જમીનના પટ્ટા. આ કામ આપણે કરી શક્યા છે. ભાઈઓ, મને યાદ છે જ્યારે ગુજરાતમાં આપે મને સેવા કરવાનો અવસર આપ્યો અને જે જનજાતીય સમાજમાં કુપોષણની સમસ્યા આવતી, અમારી દીકરીઓ 11 વર્ષ, 12 વર્ષ, 13 વર્ષની થાય, એના શરીરનો જે વિકાસ થવો જોઈએ, એમાં મુસીબત, કુપોષણ, સિકલ સેલ, પારિવારિક મુસીબતો, આ બધાને અમે ચિંતા કરી. અને બાળકોને તો સંજીવની દૂધ યોજના દ્વારા ગામડે ગામડે દૂધ પહોંચાડ્યું.
ફોર્ટિફાઈડ અનાજ પહોંચાડ્યું. આદિવાસી ક્ષેત્રોમાં 1,500 જેટલા સ્વાસ્થ્ય કેન્દ્રો શરૂ કર્યા. સિકલ સેલ જેવી બીમારી સામે મેં આખા દેશમાં અભિયાન ઉપાડ્યું છે. દુનિયાભરમાંથી સારામાં સારી જે એના માટે સારવાર મળતી હોય એના માટે આપણે કામ કરી રહ્યા છીએ, જેથી કરીને સદીઓથી મારા આદિવાસી પરિવારો પેઢી દર પેઢી સિકલ સેલની બીમારીમાં મુસીબતમાં જીવે છે, એમાંથી એને મુક્તિ મળે એના માટે ભગીરથ કામ આપણે કર્યા છે. ભાઈઓ બહેનો, અમારું કામ સમસ્યાઓથી મુક્તિ મળે જેટલી જલ્દી મૂકે એની સાથે સાથે પોષણ અભિયાન દ્વારા આખા દેશના બાળકો સ્વસ્થ બને. ગર્ભાવસ્થા માટે એ સમયે અમારી માતાઓ બહેનોને પૌષ્ટિક ભોજન મળે એના માટે હજારો રૂપિયાની કીટ એની મદદ આજે કરી રહ્યા છીએ. માતાઓ હોય, બહેનો હોય, બાળકો હોય, એને સમય પર ટીકા લાગે, એને કોઈ લકવા જેવી બીમારીઓ ના મારી જાય, કોઈ ગંભીર પ્રકારની માંદગી આ નાના નાના ભૂલકાઓના જીવનમાં ઘૂસી ના જાય એના માટે ઇન્દ્રધનુષ યોજનાનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. એટલું જ નહીં, 2.5 વર્ષથી અધિક સમય ગયો જ્યારે પૂરા દેશમાં 2.5 વર્ષ કરતા વધારે સમય, વિચાર કરો ભાઈઓ, આ કોરોનાની મહામારી આવી, આખી દુનિયાને હલાવી નાખી. આપણે આ સ્થિતિમાં પહેલું કામ કયું કર્યું? નક્કી કર્યું કે આ મુસીબતમાં મારા જે ગામડામાં, જંગલોમાં, ગરીબીમાં જીવનારા, મધ્યમ વર્ગની જિંદગી જીવનારા 80 કરોડ, દુનિયા આંકડો સાંભળે ને તો એમની આંખો ફાટી જાય છે. 80 કરોડ લોકોને 2.5 વર્ષ સુધી એમને મફત અનાજ મળે અને ગરીબના ઘરમાં ક્યારે ચૂલો ન ઓલવાય એની ચિંતા અમે કરી અને 3 લાખ કરોડ રૂપિયા આ મારા ગરીબોના કલ્યાણ માટે વાપરવાનું સદભાગ્ય અમને મળ્યું અને આપના આશીર્વાદ અમને મળી રહ્યા છે. કોઈ પરિવાર ભૂખ્યું ના રહે, કોઈ સંતાન રાત્રે ભૂખ્યું ન સુઈ જાય એની ચિંતા કરનારા અમે લોકો છીએ. અમારી માતાઓ બહેનો જંગલમાં લાકડા વીણવા જાય અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા જોડે કેટલી તકરારો થાય. ઘરમાં લાકડાના ધુમાડા કરીને આંખો ખતમ થઈ જાય. ચૂલામાં લાકડા બાળીને જિંદગી પૂરી થઈ જાય. અમે એમને ગેસના કનેક્શન આપ્યા, ગેસના બાટલા આપ્યા અને હું તો ભૂપેન્દ્રભાઈને અભિનંદન આપું છું કે આ દિવાળીમાં 2 બાટલા એમણે મફત આપવાનું નક્કી કરી દીધું. ભાઈઓ, અમારી માતાઓ બહેનોના આશીર્વાદ અમને નવા કામ કરવાની તાકાત આપે છે. ભાઈઓ, આના કારણે હજારો પરિવારોનો લાભ મળ્યો છે. આપણે આયુષ્માન ભારત યોજના લાયા, 5 લાખ રૂપિયા સુધી આપને કઈ બીમારી આવે 5 લાખ રૂપિયા સુધીનું બિલ આ તમારો દીકરો ભરવા તૈયાર છે. 5 લાખ. અને દર વર્ષે, એક વખત નહીં, દર વર્ષે. એનો અર્થ એ કે તમે જો હજુ 40 વર્ષ જીવો તો તમને દર વર્ષે 5-5 લાખ રૂપિયા એને તમારે બીમારીમાં કામ આવે. આયુષ્માન યોજના એટલે આ કાર્ડ એવું છે સોનાની લગડી જેવું. જેમ સોનાની લગડી જઈને ક્યાં જાઓ અને પૈસા તરત મળી જાય, એમાં આયુષ્માન કાર્ડ સોનાની લગડી જેવું છે. એ તમે લઈને જાઓ એટલે મોટામાં મોટી હોસ્પિટલ હોય પણ એના દરવાજા ખુલી જાય અને તમારી માંદગી હોય, તાત્કાલિક ઓપરેશનની જરૂર હોય તો ઓપરેશન થઈ જાય. એટલું જ નહીં, ખાલી તમે તાપીમાં, વ્યારા કે સુરત હોય એવું નહીં, તમે મુંબઈ હો, કલકત્તા હો, દિલ્હી હો, ક્યાંય પણ થઈ જાય તો એ લગડીની જેમ પેલું કાર્ડ તમને કામ આવે. કાર્ડ બતાવો, મોદી સાહેબનો ફોટો જુએ ને દરવાજા ખુલ્લા. ભાઈઓ, ગરીબો માટે આ કામ અમે કરીએ છીએ. અમારા આદિવાસી સમાજને, અમારા ગરીબ સમાજને કોઈ તકલીફ ના પડે એની અમે ચિંતા કરતા હોઈએ છીએ. અમારો આદિવાસી સમાજ ભારતના સ્વાતંત્ર્યતા આંદોલનમાં કેટલું મોટું યોગદાન, કેટલા વીર પુરુષોએ બલિદાન. અરે 20-22 વર્ષની ઉંમરે અમારા આદિવાસી ભગવાન બિરસા મુંડા એને પોતાની જિંદગી ખપાવી દીધી હતી. ભાઈઓ, પરંતુ ભૂતકાળની સરકારોએ ભૂલાઈ દીધા. અનેક બાળકો હશે જેમનું બિરસા મુંડા નામ અમારા આયા પછી સાંભળ્યું હશે. અને અમે હવે તો 15મી નવેમ્બર બિરસા મુંડા જન્મ જયંતિને આદિવાસી ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. ભાઈઓ, આપ આશ્ચર્ય થશે ભાઈઓ,
મને કહો, આદિવાસી સમાજ સદીઓથી આ દેશમાં છે કે નથી? છે કે નહીં ભાઈઓ? આ આદિવાસી સમાજ સદીઓથી છે કે નથી? ભગવાન રામના જમાનામાં આદિવાસી હતા કે નહોતા? અમારી શબરી માતા ભગવાન રામના જમાનામાં હતા કે નહોતા? પરંતુ દેશ આઝાદ થયો જ્યાં સુધી અટલજીની સરકાર ના બની ત્યાં સુધી આદિવાસીઓના કલ્યાણ માટે કોઈ મંત્રાલય જ નહોતું. બોલો, પહેલી વાર ભાજપની સરકાર બની ત્યારે આદિવાસીઓ માટે અલગ મંત્રાલય દિલ્હીમાં બન્યું અને આદિવાસીઓ માટે અલગ બજેટ ફાળવ્યું અને પછી આદિવાસીઓ માટે ધ્યાન કેન્દ્રિત થયા. આ કામ કોંગ્રેસ વાળા કરી શક્યા હોત, પણ એમને ન સૂઝ્યું. આ ભાજપ વાળા આયા 20 વર્ષ પહેલા પહેલી વાર દેશમાં આદિવાસીઓ માટે અલગ ખાતું મંત્રાલય બન્યું, અલગ બજેટ બન્યું અને એના વિકાસ માટે કામ થાય છે. અટલજીની સરકારે ગ્રામ સડક યોજના બનાવી. આદિવાસી પટ્ટામાં ગામડા સુધી સડક જાય માટેની ચિંતા કરી હતી. ભાઈઓ બહેનો, આ ડબલ એન્જિનની સરકારની ડબલ ઈચ્છા શક્તિ એ આદિવાસીઓના હિતો માટે કામ કરી રહી છે. આ અમારી સરકાર છે જેણે એમએસપી ના દાયરામાં બધા ઉત્પાદનોમાં 12,000 થી વધારીને 90,000 કરી દીધા. 90,000 અમારા આદિવાસી વિસ્તારમાં પેદા થતી ચીજો એ અમે જોડી. એટલું જ નહીં, જે ગુમંત જનજાતિઓ છે એના કલ્યાણને પણ અમે મોખરે લીધી અને એમના માટે અલગ બોર્ડનું ગઠન કર્યું. અમે દેશમાં પહેલેથી જે ચાલતા હોય, અમે વિચાર કરો કેવો કાયદો હતો. અંગ્રેજોએ તો પોતાના લાભ માટે કાયદો કર્યો. અમારા આદિવાસી ભાઈઓનો ગુનો શું? સાહેબ, તમે વાંસ ન કાપી શકો. બોલો, આવા કાયદા. અને વાંસ કાપો તો જેલમાં. અરે મારો આદિવાસી ભાઈ જો વાંસ કાપે ને તો એમાંથી વસ્તુઓ બનાવીને વેચીને એની રોજી રોટી કમાતો હોય. મેં આવીને કાયદો બદલી નાખ્યો. મેં કહ્યું, ભાઈ આમ વાંસ છે ને ઝાડ નથી, આ વાંસ તો ઘાસ છે. ઘાસ, જેમ ઘાસ કોઈ પણ કાપી શકે એ વાંસની ખેતી કોઈ બી કરી શકે, વાંસ કાપી શકે અને વાંસ વેચી શકે. આ મારા આદિવાસીઓનો અધિકાર છે. અંગ્રેજોના જમાનાનો કાયદો આ તમારા દીકરાએ આવીને એને ખતમ કર્યો અને આજે મારા આદિવાસીઓ વાંસની ખેતીના માલિક બની ગયા ભાઈઓ. અને 8 વર્ષમાં અમે આદિવાસીઓના કલ્યાણ માટે બજેટ 3 ગણા કરી દીધું ભાઈઓ. આ બધા પ્રયાસો અમારા આદિવાસી ભાઈઓને રોજગાર મળે, અમારી આદિવાસી દીકરીઓને પ્રગતિ કરવાનો અવસર મળે, સ્વરોજગાર કરતા થાય, એના માટે આમ કામ કરવા લાગ્યા. અને ભાઈઓ બહેનો, આજે તો દેશનું ગર્વ છે, રાષ્ટ્રપતિ પદ ઉપર એક આદિવાસી દીકરી બેઠી હોય, પહેલી વાર દેશમાં બન્યું હોય. ગવર્નર તરીકે એક આદિવાસી માતાના કુખે ગરીબીમાં જન્મેલો અમારા મંગુભાઈ ગવર્નર બનીને બેઠા હોય. આ પરિવર્તન અમે લાયા છે ભાઈઓ. અમે આદિવાસીઓએ જે સ્વતંત્રતા સંગ્રામમાં કામ કર્યું, આઝાદીની લડાઈ લડ્યા, અંગ્રેજો સામે ક્યારેય ઝૂક્યા ન હોય એવી આદિવાસી સમાજની સેંકડો ઘટનાઓ છે, બલિદાનની ઘટનાઓ છે. એને બધા ભૂલી ગયા હતા. મેં નક્કી કર્યું છે રાજ્ય જ્યાં આદિવાસીઓની આવી ઘટના હોય એના મોટા મોટા મ્યુઝિયમ બનાવીશું અને બાળકોને લઈ જઈશું જોવા માટે કે ભાઈ જુઓ, આપણે બધા સુખેથી જીવીએ છીએ ને કારણ કે અમારા આદિવાસી ભાઈઓએ આટલા બધા બલિદાન આપ્યા હતા ને એના કારણે આપણે સુખેથી જીવીએ છીએ. જરા એમને પગે લાગો, એમના પગની રજ લો. આ મારે ભાવિ પેઢીને શીખવાડવું છે ભાઈઓ બહેનો. આ ડબલ એન્જિનની સરકાર પર્યટનના ક્ષેત્રમાં પણ અનેક કામો કરી રહી છે. આજે તમે વિચાર કરો, આ દેવ મોગરા, ગુજરાતનો એકેય મુખ્યમંત્રી કોઈ દેવ મોગરા નામ નહોતું સાંભળ્યું. હું દેવ મોગરા ગયો હતો અને ત્યાર પછી દેવ મોગરાનો મેળો હોય તેની વ્યવસ્થા હોય, કેટલી બધી બદલી નાખી ભાઈઓ. આ સાપુતારા અમારું કેવું તામ આખી રોજીરોટીનું કેન્દ્ર બની ગયું ભાઈઓ. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી એ આખા પટ્ટાના અમારા આદિવાસી ભાઈઓને રોજગારનું કેન્દ્ર બની ગયું. વિકાસની સાહેબ જબરજસ્ત ઝડપ આવી ગઈ છે. આજે આના માટે થઈને બેને જોડતો રસ્તો અને એમાં બધા વચ્ચે તીર્થક્ષેત્રો આવશે. તમે વિચાર કરો કે કેટલી મોટી કમાણીના સાધનો અમારા આદિવાસીઓને ઘર આંગણે ઉભા થશે. હવે એમને રોડના કાળા ડામરના કામ કરવા માટે શહેરની ફૂટપાથ પર જીવવું પડે એ જમાના જતા રહ્યા. એ તો પોતાના ઘર આંગણે બેસીને રોજીરોટી કમાઈ શકે એવી મારે તાકાત આપી છે અને એ કામ મારે કરવું છે ભાઈઓ.
વિકાસની આ ભાગીદારી ગરીબમાં ગરીબ માણસને સશક્ત બનાવે એના માટે હોય છે. અમારા જનજાતીય યુવાઓના સામર્થ્યને વધારવા માટે આ ડબલ એન્જિનની સરકાર લગાતાર પ્રયાસ કરી રહી છે. સબકા પ્રયાસ આ મંત્ર લઈને અમે ચાલી રહ્યા છીએ. સમાજનો છેવાડાનો માનવી પણ સમાજના વિકાસમાં ભાગીદાર બને અને છેવાડાના માનવીના ભલા કરવા માટે સમાજનો આગળ પડતો સમાજ હોય તો પણ એની જવાબદારી સંભાળે આવી એક ભૂમિકા લઈને કામ કરી રહ્યા છીએ. ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટીની સરકારો પૂર્ણ રૂપે ગરીબોના કલ્યાણ માટે છે, આદિવાસીઓના કલ્યાણ માટે છે. દલિત હોય, પીડિત હોય, શોષિત હોય, વંચિત હોય, એમનું કલ્યાણ અમારા હૈયે ઠરેલું છે. અને એટલે જ હું જોઉં છું આટલી મોટી સંખ્યામાં આવીને આપ સૌ આશીર્વાદ આપો છો. આપના આશીર્વાદ એ અમારી ઉર્જા છે, આપના આશીર્વાદ એ અમારી પ્રેરણા છે, આપના આશીર્વાદ એ અમારું સામર્થ્ય છે, આપની આશીર્વાદ એ અમારા કામ કરવાના સંકલ્પ છે, આપના આશીર્વાદ એ અમારું જીવન આપના માટે ખપાવવા માટે છે. અને આ જ આશીર્વાદની મૂડી લઈને આવનારા દિવસોમાં પણ નિરંતર આપની પ્રગતિ કરતા રહીએ, આપની સુખ સુવિધા માટે કામ કરતા રહીએ એવા આશીર્વાદ બન્યા રહે એ જ કામના સાથે આટલા બધા વિકાસ કામો આપના ચરણે ધરીને મારી વાતને વિરામ આપું છું. બે હાથ ઉપર કરીને પૂરી તાકાતથી બોલીએ, ભારત માતા की और जोर से भारत माता की, और जोर से भारत माता की. खूब खूब धन्यवाद. ખૂબ ખૂબ આભાર આદરણીય પ્રધાનમંત્રી શ્રી, આપના આ ઉર્જાવાન વક્તવ્ય માટે. જનજનનો વિશ્વાસ ભેગો થાય ત્યારે શ્રેષ્ઠ વિકાસ શક્ય બને છે. અને આજે ગુજરાતમાં વિકાસોત્સવ ઉજવાઈ રહ્યો છે. અંતરિયાળ વિસ્તારમાં રહેતા પ્રજાજનોના વિકાસ થકી, તેમના અધિકારોના રક્ષણ થકી, એમના સામાજિક, શૈક્ષણિક, આર્થિક, સાંસ્કૃતિક વિકાસ થકી આજે આપે જે નવી ભેટ આપી છે તેનાથી અહીં રાજીપાના રંગોની રંગોળી પુરાઈ છે, નવી આશારૂપી તોરણ બંધાયા છે અને વિશ્વાસની જ્યોત પ્રગટી છે. ખૂબ ખૂબ આભાર આપના આગમન માટે, આ પ્રગતિ પ્રકલ્પોની ભેટ આપવા માટે, આ ભોળા વનબાંધવોના જીવનમાં ખુશીઓની સોગાત લાવવા માટે. बहुत बहुत धन्यवाद। गुजरात के लोकप्रिय मुख्यमंत्री श्री भूपेंद्र पटेल जी से अब मेरा सादर अनुरोध है आपके स्वागत भाषण के लिए। मिशन लाइफ के ग्लोबल लॉन्चिंग अवसर पर हमारे मार्गदर्शन करने उपस्थित विश्व के सर्वाधिक लोकप्रिय नेता और हमारे माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी साहब, संयुक्त राष्ट्र के महासचिव श्री एंटोनिया गुतारेस, विदेश मंत्री श्री एस जयशंकर जी, संयुक्त राष्ट्र के विभिन्न एजेंसियों के प्रतिनिधिगण और भारत के मिशन के प्रमुख
और सभी केंद्रीय मंत्रीश्री एवं प्रतिष्ठित अतिथिगण, आप सभी का मिशन लाइफ के ग्लोबल लॉन्चिंग समारोह में हार्दिक स्वागत करता है। आज हम इस मंच से गौरव के साथ कह सकते हैं कि जब विश्व में ग्लोबल लीडर सोलर एनर्जी तथा ग्रीन क्लीन एनर्जी की सिर्फ बात कर रहे थे, तब गुजरात के मुख्यमंत्री के तौर पर हमारे प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी ने अपनी दूरदर्शिता से इस विषय में ठोस कदम उठाए थे। प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी के गुजरात के मुख्यमंत्री कार्यकाल के दौरान उनके नेतृत्व में गुजरात एशिया का पहला ऐसा राज्य था जिसने 2009 में एक अलग क्लाइमेट चेंज विभाग की शुरुआत की थी। आदरणीय श्री नरेंद्र भाई मोदी जी के विजन से ही राज्य में कैनाल टॉप सोलर प्लांट स्थापित किए गए और सीमावर्ती क्षेत्र चारणका में 730 मेगावाट के सोलर पार्क की स्थापना हुई है। इतना ही नहीं, विश्व जब क्लाइमेट चेंज के सामने लड़ने के रास्ते खोज रहा था, तब नरेंद्र भाई मोदी जी ने अपने अनूठे विजन कन्वीनियंट एक्शन पुस्तक द्वारा पूरे विश्व को इस समस्या का समाधान का मार्ग दिखाया था। पर्यावरण सुरक्षा और क्लाइमेट चेंज के क्षेत्र में प्रधानमंत्री जी के योगदान को यूएन ने भी सराहा है और 2018 में चैंपियन ऑफ द अर्थ का गौरव सम्मान माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को दिया है। पर्यावरण के संरक्षण और संवर्धन के लिए प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने नवंबर 2021 में क्लाइमेट चेंज पर ग्लासगो में हुए COP26 के दौरान लाइफस्टाइल फॉर एनवायरनमेंट की अवधारणा को दुनिया के समक्ष रखा था। उन्होंने वैश्विक समुदाय से पर्यावरण मित्र जीवन शैली के लिए लाइफ को अंतर्राष्ट्रीय जन आंदोलन के रूप में आगे बढ़ाने की अपील की थी। अतीत से प्रेरणा लेकर वर्तमान में कार्यरत और भविष्य पर ध्यान केंद्रित कर लाइफ को एक वैश्विक आंदोलन बनाया जा रहा है, जो भारत में पर्यावरण मित्र संस्कृति और परंपरागत प्रथाओं का निर्माण करेगा। रिन्यूएबल एनर्जी के क्षेत्र में पहल करते हुए गुजरात ने देश में सबसे ज्यादा 4 लाख से अधिक घरों को सोलर रूफटॉप इंस्टॉलेशन के साथ कवर कर लिया है। प्रधानमंत्री जी के दूरदर्शी नेतृत्व और मार्गदर्शन में गुजरात ने अपनी सर्वसमावेशी और प्रगतिशील नीतियों के जरिए बिन परागत ऊर्जा क्षेत्र में 18 गीगावाट की स्थापित क्षमता की उपलब्धि हासिल की है। आज हम सब एकता नगर स्टैच्यू ऑफ यूनिटी के परिसर में उपस्थित हैं। भारत की एकता और अखंडता के शिल्पी सरदार साहब की विश्व की सबसे ऊंची प्रतिमा स्टैच्यू ऑफ यूनिटी आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी की प्रेरणा और संकल्प का परिणाम है। माननीय प्रधानमंत्री जी ने इस परिसर को इको फ्रेंडली और इको टूरिज्म स्पॉट के रूप में विश्व समक्ष प्रस्तुत करने हमें मार्गदर्शन दिया है। पर्यावरण रक्षा और ग्रीन क्लीन एनवायरनमेंट के हर पहलू की इस एकता नगर में आप बारीकी से अनुभूति कर सकते हैं। दुनिया की सबसे ऊंची सरदार पटेल की प्रतिमा स्टैच्यू ऑफ यूनिटी के सानिध्य में शुरू किया गया यह वैश्विक मिशन निसंदेह 21वीं सदी का सबसे बड़ा पर्यावरण आंदोलन बनेगा। इस विश्वास के साथ मैं फिर एक बार आप सभी का स्वागत करते हुए अपनी बात पूर्ण करता हूं। भारत माता की जय, वंदे मातरम, जय जय गरवी गुजरात। धन्यवाद मुख्यमंत्री जी। और अब समय है हमारे माननीय प्रधानमंत्री जी की संकल्पना से चरितार्थ और उनके दूरदर्शी नेतृत्व से अनुपालित लाइफ के सिद्धांत को दर्शाती और उसमें जन जन की भागीदारी का आह्वान करती एक लघु फिल्म के निदर्शन का। सब कहते हैं कि दुनिया बदल रही है। कभी कभी मुझे भी लगता है हमारी दुनिया बदल रही है, पर अच्छे के लिए नहीं, बुरे के लिए। पर ये हुआ कैसे? मैं भी चाहती हूँ हमारी दुनिया बदले, लेकिन अच्छे के लिए। और
जब 2030 में मैं 21 साल की हो जाऊंगी, जोश और सपनों से भरी, सिर्फ मैं ही नहीं, लाखों लोग और भी, तब क्या हमारी दुनिया हमारे सपने पूरे कर पाएगी? 2030 तक ही तो हम सब ने सस्टेनेबल डेवलपमेंट गोल्स को पूरा करने का वादा किया है ना? मतलब आज से 2000 दिन बाद क्या हम वो वादा पूरा कर पाएंगे एक साथ? हाँ, बिल्कुल। शायद इसका हल हमारे पास है, बस जरूरत है तो इसे जन आंदोलन बनाने की, स्वच्छ भारत मिशन की तरह। यही तो लाइफ है। लाइफ, पता है ये मैंने सबसे पहले कहाँ सुना? ये एक शब्द है लाइफ, LIFE, यानी लाइफ स्टाइल फॉर एनवायरमेंट। आज जरूरत है कि हम सभी लोग एक साथ आकर कलेक्टिव पार्टिसिपेशन के साथ लाइफ स्टाइल फॉर एनवायरमेंट यानी लाइफ को एक अभियान की तरह आगे बढ़ाएं। ये एनवायरमेंटल कॉन्शियस लाइफस्टाइल का एक मास मूवमेंट बन सकता है। आज आवश्यकता है माइंडलेस और डिस्ट्रक्टिव कंजम्पशन के बजाय माइंडफुल और डेलिबरेट यूटिलाइजेशन की। लाइफस्टाइल फॉर एनवायरनमेंट भारत में बना दुनिया के लिए। हमारे प्रधानमंत्री जी की ये सोच सिर्फ भारत के लिए ही नहीं, पूरे विश्व के लिए है। किसी एक इंसान या समुदाय के लिए ही नहीं, हर राष्ट्र के लिए है। और हम सब इस आंदोलन से जुड़ सकते हैं इन 5 कदमों से। पहला कदम वही जो हमारे दादा दादी, नाना नानी हमेशा करते आए हैं। सदियों से सुनते बोलते आ रहे हैं कि मौसम में लगे और आसपास उगे वही खाओ पियो, सेहत चौकस और साथ में खाने और ईंधन की बचत भी। நமது உணவுகள் இப்பொழுது மாற்றப்பட்டிருக்கிறது. நாம் தினைகளை இந்த நேரத்தில் வரவேற்றுக் கொள்கிறோம். ஆனால் தினைகள் நமது உணவுகளையும் மகிழ்ச்சியையும் கலாச்சாரத்தையும் அறிவு கொண்டு இருக்கிறது. அதனாலே நாங்கள் தினைகளை வரவேற்றுக் கொள்கிறோம். दूसरा कदम, कदम उठाओ, समझे? मेरी रोज की सवारी, बस नंबर 11, मेरे पैर। मैं रोज साइकिल से ऑफिस जाता हूँ क्योंकि मेरी कंपनी हमें वॉकिंग, साइकिलिंग, कारपूलिंग के लिए एनकरेज करती है। अगर हम सब मिलके ये कर सकते हैं तो पर्यावरण की सुरक्षा में योगदान दे सकते हैं। तीसरा, सही चुने और सही चुन पाए इसके लिए डिमांड भी करें। सोसाइटी में घर खरीद रहे हैं, बड़ा डिसीजन है, पर कुछ चीजें नॉन नेगोशिएबल हैं, जैसे वाटर हार्वेस्टिंग एंड सोलर पैनल, और इन्हें पूरा करना रियल एस्टेट इंडस्ट्री की रिस्पॉन्सिबिलिटी है। पहले कस्टमर हमारे पास आते थे ब्रांड के लिए, प्राइस के लिए, वारंटी के लिए। अब कस्टमर आते हैं हमारे पास 5 स्टार रेटिंग के लिए और LED बल्ब के लिए। आजकल ज्यादातर डिलीवरी कंपनीज ई-बाइक यूज करने लगी है, अच्छा लगता है। चौथा कदम सिंपल, लाइट स्विच ऑन करने के लिए स्विच ऑफ करो। पांचवा कदम, सबको बताओ और इस आंदोलन को घर घर ले जाओ। मेरे देश को अपना वादा याद है और वो वादा हम बातों से नहीं, काम से पूरा करेंगे और हर देश, हर इंसान को साथ लेके पूरा करेंगे। एक्ट टुगेदर लाइफ के लिए। तो ये है लाइफ का जन आंदोलन। विश्व भर के देश उत्साहित है लाइफ के इस अभियान में भागीदारी के लिए। अर्जेंटीना, एस्टोनिया, फ्रांस, जॉर्जिया, गयाना, मेडागास्कर, मालदीव्स, मॉरिशस, नेपाल और यूनाइटेड किंगडम्स
इन सभी देशों के राष्ट्रीय अध्यक्षों के उत्साहवर्धक और लाइफ के प्रति उनके सहयोग से सबर उनके इन संदेशों को अब आइए सुनते हैं। Buenas tardes a todos y a todas. Estoy aquí en Buenos Aires, pero no quise estar ausente en este encuentro, al que nos ha convocado el primer ministro Modi. El mundo vive un tiempo singular, un tiempo asignado ya no solo por una pandemia, sino por una profunda desigualdad. Una desigualdad que hace que muy pocos concentren el ingreso y el hambre se distribuya entre millones de habitantes del mundo. El mundo además sufre una crisis porque está usando y malgastando recursos no renovables que además generan efectos en el ambiente definitivamente maliciosos. También es cierto que esa concentración y la guerra que se ha desatado ha generado un problema en la seguridad alimentaria del mundo que debe llamar la atención de todos los países de la comunidad internacional. Frente a esa realidad, tenemos que ver cómo enfrentarla. Y me parece que esta iniciativa, la iniciativa LIFE, puede servirnos en mucho a encontrar un camino. Porque uno de los caminos es hacer que los estados y la sociedad civil puedan lograr los consensos necesarios para ir poco a poco saliendo de esta crisis que hoy vivimos. Tenemos que hacer que el mundo se desarrolle, que la pobreza baje, que la igualdad aparezca. Y tenemos que lograr para eso que las producciones sean sustentables, sean innovadoras y fundamentalmente sean respetuosas del medio ambiente. Sabiendo que la primera democracia del mundo, India, se ha abocado a buscar una salida, yo me quedo más tranquilo. Y lo que no quiero es dejar de sumar a mi país en esa iniciativa, en esa búsqueda. Aquí estamos, acompañando la iniciativa LIFE para hacer que los objetivos de sostenibilidad para el desarrollo con miras al 2030 podamos hacerlo posible entre todos y todas, cada uno de los habitantes de esta tierra. Muchas gracias. Dear friends, Namaste. The need for a collective response to address climate change and biodiversity loss is stronger than ever. We are grateful to Prime Minister Modi for his leadership, together with the UN Secretary General, in launching Mission Life. The power of change lies in working together towards a common goal and engaging all the people and communities on the planet. An excellent example of this is World Cleanup Day. It is an extensive one-day action that started in Estonia and has spread to 191 countries. At COP27, we will call for even more countries to join us. By the way, India has been very active in World Cleanup Day. Last year, an amazing 1.2 million people took part in this initiative in India. That is impressive. Thank you. Russia's war against Ukraine has triggered a global energy crisis. This further underlines the need to move towards renewable energy and sustainability. We can achieve even more if we combine the green transition with the digital one. We have digitized the energy network in Estonia and see the potential this has for energy savings as well as innovation. It is time for a profound change in our lifestyle. We need to place sustainability front and center. I'm glad that the climate action is one of India's G20 presidency priorities, and I wish you a successful presidency. Dear Prime Minister, dear Narendra, dear colleagues, dear friends, Namaste. I wish I could be with you in Kevadia for this very special moment. At a time when our world is subject to increasing geopolitical tensions, we have no choice but to choose cooperation over division for one single reason. No one can address global challenges, and especially climate change, on its own. The LIFE initiative is part of this agenda for stronger cooperation.
I wanted to say a few words to wish you a great success in its implementation. At the current pace, if the global population reaches 9.6 billion by 2050, the equivalent of almost 3 planets could be required to provide the natural resources needed to sustain current lifestyles. Governments, businesses, people, we must therefore all cooperate and rethink our models and behaviors. Sustainable consumption is all about doing more and better with less. We are already on that track. The current surge in energy prices is leading many countries in Europe to take the path of sobriety. In France, we will reduce our energy consumption by 10%, acting all over the board in transportation, housing, industries, and other sectors. But this will not be a temporary response before going back to our old ways. What we are talking about is a paradigm shift, because we will not reach net zero by 2050 if we don't act on the demand side and substantially reduce our energy consumption. Beyond the current crisis, as the effects of climate change are already unfolding, every citizen should now be aware that it is no longer possible to use natural resources such as water as if they were inexhaustible. We need to meet this challenge together. By promoting ambitious public policies in all sectors, by launching coalitions of the willing, I am pleased in that regard that France and India agreed on leading a global initiative on the end of single-use plastics, and by fostering a common partnership between citizens committed to change their lifestyles and therefore the world. The LIFE initiative, Prime Minister Modi, will give us this opportunity. France looks forward to working with India to make this initiative a success, including in the perspective of the Indian presidency of the G20 next year. Thank you for this initiative, and thank you for your attention and your commitment. Excellency Shri Narendra Modi, Honorable Prime Minister of India, dear ladies and gentlemen, dear friends, I am honored and pleased to address this distinguished audience at today's remarkable event and to congratulate India for taking the lead to launch this extraordinary mission in the beautiful city of Kevadia of India. Georgia welcomes and fully supports this global initiative timely introduced by His Excellency Narendra Modi, which promotes an environmentally conscious lifestyle that focuses on the principle of mindful and deliberate utilization. In this regard, we have already taken significant steps to fulfill our international commitments, as well as obligations under the EU-Georgia Association Agreement. To strengthen the environment-related governance systems in the country, Georgia has improved its environmental assessment systems and introduced more effective public participation mechanisms at the earliest possible stage of the environmental decision-making process. Major reforms have been carried out recently in the ambient air protection field to improve air quality throughout the country. Georgia is one of the few countries worldwide where national parks are a genuine high-level national priority, embedded in national policies and strategies. National parks of Georgia have experienced a significant increase, and nowadays it covers almost 12% of our territory. 40% of my country's territory is covered by forests. Therefore, sustainable forest management is an important priority for our government. We spare no effort to implement sustainable forest management that would support the ecological stability of forest ecosystems, enhance the socio-economic benefits for the public, and reduce the pressure on forests. In order to address the negative consequences of climate change, Georgia, in accordance with the Paris Agreement, has updated nationally determined contribution document, which sets a new 2030 climate change strategy and an action plan for mitigation measures. I am proud to state that our country stays committed to continue intensive reforms for the better protection of the environment, biodiversity, and meeting its national and international climate goals. I strongly believe that all together we can achieve our common goal and save our planet. Thank you.
Our planet is under threat. More than 75% of Earth's land is substantially degraded, undermining the well-being of billions of people. Collective action is needed to protect our planet. Here in Guyana, we have started. Our forest is the size of England, storing 19.5 gigatons of carbon, one of the lowest deforestation rate in the world. So we are leading by example, and we are building a Guyana on a low carbon development strategy 2030 that not only look at the environmental value of what we have, but also look at how we can improve livelihood option, create new livelihood option for forested communities, and help people to become prosperous whilst at the same time safeguarding our environment. I therefore wish to extend best wishes to Prime Minister of India, Prime Minister Narendra Modi, on the launching of the Mission Life logo and mission document, which seeks to mobilize 1 billion Indians to become pro-planet people by 2027, who will practice simple environment and climate-friendly behavior in their daily lives. Congratulations, India, for taking the lead in pioneering this movement. Guyana is committed to protecting and promoting green economic activity through actions that support the Sustainable Development Goals. Simple actions taken every day by citizens across the globe will help to harness the full potential of this collective action. We must do everything within our power to protect and preserve the environment by making the necessary lifestyle changes. All of us, we have an individual and collective responsibility as a family of humanity to do our part in protecting and safeguarding our environment so that future generations can enjoy the beauty of the world we live in. Thank you. Excellences, Monsieur le Premier ministre de la République de l'Inde, Monsieur le Secrétaire général des Nations Unies, Mesdames et Messieurs, le changement climatique, la préservation et la protection de l'environnement est un sujet qui me tient particulièrement à cœur. Comme je l'ai annoncé lors de la 77e Assemblée générale des Nations Unies, les solutions doivent venir de chaque nation, chaque leader et chaque citoyen. Mais surtout, les pays émetteurs doivent tenir leur engagement. Cela demande un effort commun de chaque pays pour préserver notre planète. Nous savons tous que la forêt est le poumon de la Terre. Et pourtant, l'utilisation du charbon de bois et du bois de chauffe reste une pratique courante sur l'ensemble du continent africain en général et à Madagascar en particulier. Dans mon pays, l'utilisation du charbon de bois pour la cuisson impacte la destruction d'1 hectare de forêt par an, ce qui est dévastateur, raison pour laquelle nous lançons une lutte contre la déforestation avec la promotion du clean cooking afin de réduire drastiquement l'utilisation et l'usage du charbon. Pour ce faire, nous allons favoriser l'utilisation du réchaud bioéthanol comme alternative dans chaque foyer. C'est en changeant les pratiques et les mentalités que nous pouvons changer les choses. Je suis convaincu que LIFE pourrait devenir l'un des points tournants dans notre lutte contre la crise climatique. Je remercie l'Inde, à travers son Premier ministre, qui est un leader inspirant en matière de protection de l'environnement, de nous avoir rassemblés autour de cette cause. C'est avec espoir et conviction que je vous rejoins dans cette mission. Ensemble, engageons-nous en faveur du développement durable pour un monde meilleur que nous souhaitons pour nos enfants. Mesdames et messieurs, il est temps de transformer nos discours en actions concrètes. Je vous remercie de votre attention. Bismillahirrahmanirrahim. One of the greatest breakthroughs we have made in recent years is recognizing that a clean, healthy, and sustainable environment is a fundamental human right. We must at the same time give back to nature. It is time we unpick the lessons left behind by our early ancestors. They taught us that love and respect for our natural heritage
are essential for sustainable and resilient development. Prime Minister Modi's mission life could not have come at a more crucial juncture. The ill effects of the climate crisis come at us with full force, growing in severity the longer we let our inactions drag on. This ambitious initiative is a call for action. Let's not end it there. You see, the best chances of our very survival is on our own hands. Together, let's reflect on our lifestyles and make swift changes towards eco-friendly habits. Simple things in our everyday lives, like choosing to walk more instead of driving, or planting trees wherever we can, all add up to redressing environmental degradation. Individual actions may appear insignificant on their own, but when pulled together, they have the power to spur transformative impact. Modi stands with the pro-planet people of India. We will do our part to make sure the health and wealth of our planet survive to benefit tomorrow's generations. Governments are joining hands with businesses around the world to address environmental issues. However, policy reforms and economic initiatives are not enough to save our planet. Lifestyle changes at the individual level and behavioral changes at the community level are needed to reduce the strain on the environment. I therefore strongly support the movement launched by Prime Minister Shri Narendra Modi ji to build on good practices at the level of individuals, communities, and institutions in order to accelerate the transition to a more sustainable future. If human activities continue at the present pace, by 2050, we will need 3 planets to sustain our way of life. Business as usual is no longer an option. Allow me to end with a quote of Mahatma Gandhi. The world has enough for everyone's need, but not for everyone's greed. I congratulate Prime Minister Narendra Modi and the Government of India for advancing the idea for lifestyle, for the environment. This is a pioneering movement that can help fight climate change and achieve SDGs, to build on the idea that positive changes in individual actions and behaviors are the key parts of the climate solution that the world urgently needs. I thank the organizer for giving Nepal this opportunity to express our support to the pioneering movement such as life, as well as express the need for work collectively to save our planet for better future of our people. Thank you very much. In November last year, the world came together in the UK to sign the Glasgow Climate Pact. It was a landmark deal. It showed that governments are ready to take decisive action on climate change and that we must all keep increasing our ambition. Now the energy crisis is showing once again that we need to go further and faster. As democracies, we must work together to secure energy independence and protect our economies. That's why we're turbocharging our rush to renewables. We're investing with partners like India to help build vital climate infrastructure. And we're working together to turn our net zero commitments into action. It's a real pleasure to join Prime Minister Modi in launching the LIFE initiative today, and I commend India's leadership. This is all about helping people make greener choices and live more sustainable lives. So let's keep making those long-term choices. Let's keep leading the way. And let's take another big step forward together in Sharm el-Sheikh next month and with India's G20 Presidency next year. Thank you, one and all. Ladies and gentlemen, the august presence of Honorable Secretary General of United Nations,
Mr. Antonio Guterres is gracing the occasion today. May I now request you, sir, to address the gathering? Please, sir. Honorable Prime Minister Modi, Excellencies, dear friends, I'm honored to be with you at the Statue of Unity to launch the Lifestyles for the Environment initiative. In these perilous times for the planet, we need all hands on deck. And I know that sometimes the enormous scale of a challenge might be reason enough to throw up one's hand in resignation. And there isn't a larger challenge in our world today than the climate crisis. But this Lifestyles for the Environment initiative is designed to highlight an essential and hopeful truth. All of us, individuals and communities, can and must be part of the solution of protecting our planet and our collective future. After all, overconsumption is at the root of the triple planetary emergency of climate change, biodiversity loss, and pollution. We are using the equivalent of 1.6 planet Earths to maintain our lifestyles. And that great excess is compounded by great inequality. The combined greenhouse gases emissions of the richest 1% are more than twice the poorest 50%. So we need to urgently transform our economic systems to make them friendly to the planet and to make them equitable so all can have equal opportunity to thrive in developed and developing countries. Each one of us will have to learn to live sustainably and reduce our environmental footprint by saving energy and reducing pollution and waste, by using less plastic, by taking advantage of clean cooking technologies, by eating more sustainably and not throwing away food, by using renewable energy, and by making our money count as consumers by supporting sustainable products. And many other examples we have seen in the wonderful film that has started this ceremony. And we also need to be speaking up and demanding the leaders to support clean, green lifestyles and ambitious climate action. This is the mission of the Lifestyles for the Environment initiative that I hope can spread throughout the world. Dear friends, I am immensely encouraged by the commitment that India has made to pursue environmentally sound policies. These efforts include a pledge to significantly increase investment and deployment of renewable energy, championing the International Solar Alliance, and joining the High Ambition Coalition for Nature and People, which aims to protect and conserve 30% of the world's ecosystems by 2030. I also congratulate India on its upcoming G20 presidency. The G20 accounts for 80% of global greenhouse gas emissions, but it also represents 80% of global GDP. So the G20 combined has the resources, the know-how and the power to end our war against nature and set us on course to more sustainable living. And central to that goal is the urgent need to pivot from economies based on fossil fuel consumption to economies powered by renewable energy. A revolution in which developed countries must invest massively, financially and in technological support to allow emerging economies themselves to also be able to present more ambitious targets. And the world counts on G20 economies to lead the way in progressively ending the use of coal by 2030 in OECD countries and 2040 in non-OECD countries. Developed countries must follow through on their commitments to provide meaningful financial and technological support to countries like India throughout this transition. We need to unleash a renewables revolution, and I look forward to working with India in driving this agenda forward.
Dear friends, in 3 weeks, world leaders will meet in Egypt for the next United Nations Climate Change Conference, COP27. COP27 represents a key political opportunity to rebuild trust and accelerate action across all the pillars of the Paris Agreement: adaptation, mitigation, finance, and loss and damage. Full implementation of the financial commitments made in Paris, a quantum leap in support to adaptation in developing countries, and measurable progress and serious progress in loss and damage are essential conditions to reestablish trust between developing and developed countries around the world. With its vulnerability to climate impacts and its massive economy, India can play a critical bridging role. We have no time to lose. We are in imminent danger of failing to meet the goal of limiting global temperature rise to 1.5 degrees Celsius. And our global goal has to be net zero emissions by 2050. And to achieve this, we must collectively halve global emissions from 2010 levels by 2030. And as the LIFE initiative highlights, every citizen has a role to play. And that includes everyone, everywhere, using their voice to urge their leaders to take much needed ambitious climate action. Dear friends, as the Prime Minister of Mauritius has recalled, Mahatma Gandhi reminded us that the world has enough for everyone's need, but not enough for everyone's greed. That perfectly captures the situation we face now. Unfortunately, for the time being, greed is prevailing over need, and we need to reverse this trend. The planet is able to support each and every one of us, but we must treat its resources with wisdom and respect. So today, let us pledge to alter our economies and our lifestyles so we are able to share Earth's resources fairly and take only what we need. And let us count on India, as it assumes the G20 Presidency, to help usher in a new era of sustainability fully in line with its history, its culture, and its tradition. Thank you. Thank you, Honorable Secretary General, for your inspirational words. और अब भारत के माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी से अब मैं सविनय अनुरोध करती हूं कि रिमोट का बटन दबाकर मिशन लाइफ के डॉक्यूमेंट का विमोचन करें एवं लोगो और टैगलाइन को लॉन्च करें। Thank you, dignitaries. आइए हम भी करतल ध्वनि से इस लॉन्च का, इस क्षण के हम साक्षी बने। देवियों और सज्जनों, प्रकृति के संवर्धन की संस्कृति को लाइफ के नूतन मंत्र से विश्व भर में उजागर करने की प्रेरणा आदरणीय प्रधानमंत्री जी ने दुनिया को दी है, जिनकी दूरदर्शिता समूचे विश्व को प्रभावित और लाभान्वित करती है। ऐसे वैश्विक नेता भारत के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी से अब सादर अनुरोध करते हैं आपके मार्गदर्शन के लिए। यूनाइटेड नेशंस के सेक्रेटरी जनरल एंटोनियो गुटेरेस जी, गुजरात के मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल, भारत के विदेश मंत्री
डॉक्टर एस जयशंकर जी, देश विदेश से आए सभी अन्य महानुभाव, देवी और सज्जनों, इस गौरवशाली धरती पर आप सबका हार्दिक स्वागत है। एंटोनियो गुटेरेस जी के लिए तो भारत दूसरे घर जैसा है। आपने अपना युवावस्था में बहुत बार भारत की यात्रा भी की है। गोवा से आपके पारिवारिक संबंध भी है। मुझे ऐसा लग रहा है कि मैं गुजरात में आज अपने परिवार के ही किसी सदस्य का स्वागत कर रहा हूं। एंटोनियो गुटेरेस जी, आपका यहां आने के लिए बहुत बहुत आभार, बहुत बहुत अभिनंदन। मुझे खुशी है कि मिशन लाइफ को लॉन्चिंग के समय से अनेक देश इस संकल्प के साथ जुड़े हुए हैं। मैं फ्रांस के प्रेसिडेंट श्री मैक्रो, यूके के प्रधानमंत्री लीज ट्रस, गुयाना के प्रेसिडेंट इरफान अली, अर्जेंटीना के प्रेसिडेंट आल्वो फर्नांडिस, मॉरिशस के प्रधानमंत्री प्रवीण जगन्नाथ, मेडागास्कर के प्रेसिडेंट एंडी रोजे जी, नेपाल के प्रधानमंत्री शेर बहादुर जी, मालदीव के भाई सोली जी, अर्जेंटीना के मिनिस्टर जेरी एल्वेजी का, इंडोनेशिया के प्राइम मिनिस्टर काया क्लास का हृदय से धन्यवाद करता हूं। साथियों, ये आयोजन हमारे राष्ट्रीय गौरव सरदार वल्लभ भाई पटेल की विशाल प्रतिमा स्टैच्यू ऑफ यूनिटी के सानिध्य में हो रहा है और क्लाइमेट चेंज के खिलाफ लाइफ में यूनिटी ही सबसे महत्वपूर्ण फैक्टर है। दुनिया की सबसे बड़ी प्रतिमा हमें पर्यावरण से जुड़े ऊंचे लक्ष्य तक तय करने और उन्हें पूरा करने की प्रेरणा देगी। साथियों, जब प्रतिमान विशाल होते हैं तो कीर्तिमान भी विशाल होते हैं। इस कार्यक्रम का आयोजन गुजरात में होना बहुत मायने रखता है और ये बिल्कुल उपयुक्त भी है। गुजरात भारत के उन राज्यों में से एक है जिसने सबसे पहले रिन्यूएबल एनर्जी और एनवायरमेंट प्रोटेक्शन की दिशा में काफी बहुत कदम उठाना शुरू कर दिया था। चाहे बात नहरों पर सोलर पैनल लगाने की हो या सूखाग्रस्त इलाकों में जल स्तर बढ़ाने के लिए वाटर कंजर्वेशन का अभियान हो, गुजरात हमेशा एक प्रकार से लीडर के रूप में, एक ट्रेंड सेटर के रूप में रहा है। साथियों, क्लाइमेट चेंज को लेकर ऐसी धारणा बना दी है जैसे सिर्फ पॉलिसी से जुड़ा विषय है, लेकिन जैसे ही हम इस मुद्दे का पॉलिसी से जोड़कर देखने लगते हैं, जाने अनजाने में हमारे मन में ये बात बैठ जाती है कि इस पर सरकार ही कुछ करेगी, या फिर ये सोचते हैं कि अंतर्राष्ट्रीय संस्थाओं को इस पर कोई कदम उठाना चाहिए। ये बात सही है कि सरकार, अंतर्राष्ट्रीय संस्थाएं, उनकी भूमिका बड़ी है और वो इसे संभाल करने का प्रयास भी कर रहे हैं, लेकिन हम सभी देख सकते हैं कि अब इस मुद्दे की गंभीरता चर्चाओं से बाहर निकलकर दुनिया के हर कोने में, हर घर में आज नजर आने लगी है। क्लाइमेट चेंज से हो रहे बदलाव लोग अपने आसपास महसूस करने लगे हैं। पिछले कुछ दशकों में हमने इस दुष्प्रभाव को और तेज देखा है, अप्रत्याशित आपदाओं को झेला है। आज हमारे ग्लेशियर्स पिघल रहे हैं, समुद्रों का जलस्तर बढ़ रहा है, हमारी नदियां सूख रही है, मौसम अनिश्चित हो रहे हैं और ये बदलाव लोगों को सोचने पर मजबूर कर रहे हैं कि क्लाइमेट चेंज के मुद्दे को सिर्फ पॉलिसी मेकिंग के लेवल पर ही नहीं छोड़ा जा सकता। लोग खुद महसूस करने लगे हैं कि एक व्यक्ति, एक परिवार और एक समुदाय के तौर पर उन्हें इस धरती के लिए, इस प्लेनेट के लिए कुछ न कुछ जिम्मेवारी उठानी चाहिए,
खुद ने भी कुछ करना चाहिए। लोग जानना चाहते हैं कि अपने खुद के प्रयत्न में या परिवार के साथ और अपने समुदाय के साथ मिलकर वो कौन से कदम उठा सकते हैं जिससे धरती की सुरक्षा हो सके, इस पृथ्वी की सुरक्षा हो सके। इन सारे सवालों का जवाब मिशन लाइफ में है। मिशन लाइफ का मंत्र है लाइफस्टाइल फॉर एनवायरनमेंट। पृथ्वी पर रहने वाले प्रत्येक व्यक्ति को व्यक्तिगत प्रयासों की कामना के साथ ही आज ये मिशन लाइफ का ये विजन दुनिया के सामने रख रहा हूं। मिशन लाइफ इस धरती की सुरक्षा के लिए जन जन की शक्तियों को जोड़ता है, उनका बेहतर इस्तेमाल करना सिखाता है। मिशन लाइफ क्लाइमेट चेंज के खिलाफ लड़ाई का लोकतांत्रिक डेमोक्रेटिक एक प्रकार से उसका विस्तार कर रहा है, जिससे हर कोई अपने सामर्थ्य के हिसाब से योगदान दे सकता है। मिशन लाइफ इस बात पर भरोसा करता है कि छोटे छोटे प्रयासों का भी व्यापक प्रभाव हो सकता है। मिशन लाइफ हमें प्रेरित करता है कि हम सब अपनी रोजमर्रा की जिंदगी में ऐसा बहुत कुछ कर सकते हैं जिससे पर्यावरण की सुरक्षा हो। मिशन लाइफ ये मानता है कि अपनी लाइफस्टाइल में बदलाव करके एनवायरनमेंट की रक्षा की जा सकती है। ये आपको दो बहुत दिलचस्प उदाहरण देना चाहता हूं, बड़ी सरल बातें मैं बताना चाहता हूं। आपने देखा होगा कुछ लोगों को एसी का टेम्परेचर 17 डिग्री या 18 डिग्री सेल्सियस पर रखना बहुत पसंद होता है, लेकिन एसी का टेम्परेचर इतना कम करने के बाद यही लोग सोने के समय कंबल या रजाई का सहारा लेते हैं। एसी का हर डिग्री टेम्परेचर कम करना पर्यावरण पर उतना ही नकारात्मक प्रभाव, यानी उसको अगर हम बचा सकते हैं कोशिश करके कर सकते हैं। यानी हम अपनी लाइफस्टाइल को ठीक करके हम तो पर्यावरण की कितनी बड़ी मदद होगी। लाइफस्टाइल से जहां भी एक और उदाहरण मैं बताना चाहता हूं, हम देखते हैं कि कुछ लोग 5 किलोमीटर प्रति लीटर के एवरेज वाली गाड़ी लेकर के जिम जाते हैं और जिम में ट्रेडमिल पर जमकर अपना पसीना बहाने की कोशिश करते हैं। अरे भाई, अगर ये पसीना आप पैदल चलकर या साइकिल पर जिम जाकर के उठा लेते तो पर्यावरण की रक्षा बड़ी होती और आपके स्वास्थ्य की भी रक्षा होती। साथियों, लाइफस्टाइल से व्यक्तिगत और समाज के छोटे छोटे प्रयासों से कैसे बड़े नतीजे आ सकते हैं, मैं इसका भी उदाहरण देना चाहता हूं। भारत में हमने कुछ साल पहले देशवासियों से ज्यादा एलईडी बल्ब इस्तेमाल करने के लिए आग्रह किया था। मकसद ये था कि लोग को बिजली का बिल कम हो, बिजली का कम खर्च हो और पर्यावरण की भी रक्षा हो। सरकार ने एलईडी बल्ब की एक योजना शुरू की और देश का प्राइवेट सेक्टर भी इसमें भागीदार हो गया। यहां आए अंतर्राष्ट्रीय एक्सपर्ट्स ये जानकर के उनको हैरानी होगी कि कुछ ही समय के भीतर भारत के लोगों ने 160 करोड़ से ज्यादा एलईडी बल्ब अपने यहां में लगा दिए, परिवर्तन कर दिया। और इसका प्रभाव यह है कि 100 मिलियन टन से ज्यादा कार्बन डाइऑक्साइड का उत्पादन हम कम कर पा गए, उसका उत्सर्जन कम कर पाए। और मैं ये आपको नोट करने के लिए जरूर कहूंगा कि ये प्रतिवर्ष हो रहा है, ये सिर्फ एक बार की घटना नहीं, हर वर्ष ये बेनिफिट होने वाला है और उसका लाभ होने वाला है। एलईडी की वजह से अब हर साल इतना उत्सर्जन कम होने लगा है। साथियों, गुजरात महात्मा गांधी की भूमि है, जन्मभूमि है, तो उन विचारकों से एक जो बहुत पर्यावरण संरक्षण और प्रकृति के साथ तालमेल लेकर के जीवन जीने का महत्व समझ गए। उन्होंने ट्रस्टीशिप के अवधारणा की विकसित की थी। मिशन लाइफ इस सबको पर्यावरण के ट्रस्टी बनाता है। ट्रस्टी वो होता है जो संसाधनों का अंधाधुंध इस्तेमाल नहीं होने देता। एक ट्रस्टी एक शोषक के रूप में नहीं बल्कि पोषक के रूप में काम करता है। मिशन लाइफ P3 की अवधारणा को मजबूत करेगा। P3 यानी प्रो प्लेनेट पीपल। आज हम एक ऐसी दुनिया में
जी रहे हैं, जहां इस बात की चर्चा रहती है कि कौन किस देश या गुट के साथ है और कौन किस देश या गुट के खिलाफ है। लेकिन मिशन लाइफ धरती के लोगों को प्रो प्लैनेट पीपल के तौर पर जोड़ता है, उनको अपने विचार से समाहित करता है, एक कर देता है। ये लाइफस्टाइल ऑफ द प्लैनेट, ये लाइफस्टाइल ऑफ द प्लैनेट, फॉर द प्लैनेट एंड बाय द प्लैनेट की मूल सिद्धांत पर चलता है। साथियों, अतीत से सीखकर ही हम बेहतर भविष्य का निर्माण कर सकते हैं। भारत में हजारों वर्षों से प्रकृति की पूजा की समृद्ध परंपरा रही है। हमारे वेदों में भी बहुत सटीक तरीके से कहा है कि जल, जमीन, वायु और सभी प्रकृति प्रदत्त चीजों का महत्व समझाते हैं। जैसे अथर्ववेद कहता है, माता भूमि ही पुत्रो हम पृथ्व्या, अर्थात पृथ्वी हमारी माता और हम उसके संतान हैं। रिड्यूस, रीयूज एंड रिसाइकल और सर्कुलर इकोनॉमी हमारे वर्षों से हम भारतवासियों की लाइफस्टाइल का अंग रहा है। और हम सभी जानते हैं कि दुनिया के कई हिस्सों में, कई देशों में ऐसी प्रथाएं आज भी है, प्रचलित है, जो हमें प्रकृति के साथ तालमेल बिठाकर चलने के लिए प्रेरित करती है। मिशन लाइफ प्रकृति के संरक्षण से जुड़ी हर इस लाइफस्टाइल को समाहित करेगा, जिसे हमारे पूर्वजों ने अपनाया था और जिसे हम अपने जीवन शैली का हिस्सा बना सकते हैं। साथियों, आज भारत में सालाना प्रति व्यक्ति कार्बन फुटप्रिंट करीब 1.5 टन ही है, जबकि दुनिया का औसत 4 टन प्रति वर्ष का है। फिर भी भारत क्लाइमेट चेंज जैसी वैश्विक समस्या के समाधान के लिए सबसे आगे आकर काम कर रहा है। इसने उज्ज्वला योजना शुरू की ताकि कोयले और लकड़ी से धुएं से मुक्ति मिले। हम वाटर सिक्योरिटी को ध्यान में रखकर भारत में हर जिले में 75 अमृत सरोवर आज बनाने का बहुत बड़ा अभियान चला रहे हैं। हमारे यहाँ वेस्ट से वेल्थ पर अभूतपूर्व बल दिया जा रहा है। आज भारत के पास विश्व में रिन्यूएबल एनर्जी को चौथी सबसे बड़ी क्षमता के रूप में हमने उभार पाए हैं। आज हम विंड एनर्जी में भी चौथे नंबर पे हैं, सोलर एनर्जी में भी 5वें नंबर पे हैं। पिछले 7-8 वर्षों में भारत की रिन्यूएबल एनर्जी की क्षमता करीब करीब 290% का इजाफा हुआ है। इससे हमने इलेक्ट्रिक क्षमता का 40% नॉन फॉसिल फ्यूल यानी उस सोर्स को ही हासिल करने का लक्ष्य अब भी हमने समय सीमा से 9 साल पहले हासिल कर लिया है। हमने पेट्रोल में 10% इथेनॉल ब्लेंडिंग का लक्ष्य भी तय किया था और उसे भी समय सीमा से 5 महीने पहले ही हमने पूरा कर लिया है। अब भारत पेट्रोल में 20% इथेनॉल ब्लेंडिंग के लक्ष्य पर काम कर रहा है। हाइड्रोजन इकोसिस्टम के लिए भारत पर्यावरण के अनुकूल ऊर्जा स्रोत की तरफ भी बहुत तेजी से कदम बढ़ा रहा है और ये गुजरात ग्रीन हाइड्रोजन के लिए हब के रूप में विकसित होता चला जा रहा है। इससे भारत और विश्व के कई देशों को नेट जीरो के अपने लक्ष्य को हासिल करने में बहुत बड़ी मदद मिलेगी। साथियों, आज भारत प्रगति भी कर रहा है और प्रकृति भी का उतना ही उत्तम उदाहरण बना करके तालमेल के साथ जीने का एक रास्ता को बना रहा है। आज भारत विश्व की 5 की बड़ी अर्थव्यवस्था भी बना है। हमारा वन क्षेत्र भी बढ़ रहा है। अन्य जीवों की संख्या में भी हमारी यहाँ लगातार वृद्धि हो रही है। भारत अब दुनिया के साथ अपनी भागीदारी का और ज्यादा बढ़ाना चाहता है। वन सन, वन वर्ल्ड, वन ग्रिड जैसे अभियान ऐसे ही लक्ष्यों की तरफ हमारे संकल्पों को मजबूत करते हैं। कोलिशन फॉर डिजास्टर रेजिलिएंट इंफ्रास्ट्रक्चर, इसके निर्माण का नेतृत्व करके भारत पर्यावरण सुरक्षा के प्रति अपनी अवधारणा से दुनिया को अवगत करा चुका है।
मिशन लाइफ इसी कड़ी में एक अगला कदम है। साथियों, सेक्रेटरी जनरल एंटोनियो गुटेरेस मेरी इस बात से सहमत होंगे कि जब भी भारत और संयुक्त राष्ट्र ने मिलकर काम किया है, दुनिया को बेहतर बनाने को नए रास्ते मिले हैं। भारत ने अंतर्राष्ट्रीय योगा दिवस का प्रस्ताव दिया था, जिसे संयुक्त राष्ट्र को समर्थन दिया था, और आज संयुक्त राष्ट्र के समर्थन के कारण दुनिया के करोड़ों लोगों के स्वस्थ जीवन की प्रेरणा का योग एक कारण बन गया है। वैसा ही एक उदाहरण इंटरनेशनल ईयर ऑफ मिलेट का है। भारत अपने पारंपरिक और पर्यावरण के अनुकूल मोटे अनाज से दुनिया को जोड़ना चाहता था। संयुक्त राष्ट्र ने इसका भी समर्थन किया। हम अगले साल इंटरनेशनल ईयर ऑफ मिलेट मनाने वाले हैं, लेकिन अभी से दुनिया भर में इसकी चर्चा प्रारंभ हो चुकी है। मुझे विश्वास है कि संयुक्त राष्ट्र के समर्थन से मिशन लाइफ को विश्व के हर कोने में, हर देश में, हर नागरिक तक पहुंचाने में बहुत बड़ी सफलता मिलेगी। हमें एक मंत्र को याद रखना है, प्रकृति रक्षति रक्षिता, अर्थात जो प्रकृति की रक्षा करते हैं, प्रकृति उनकी रक्षा करती है। मुझे विश्वास है इसी मिशन लाइफ पर चलते हुए एक बेहतर दुनिया का निर्माण कर पाएंगे। आप सभी का एक बार फिर मैं आभार व्यक्त करता हूं, और यूएन के इस समर्थन के लिए मैं फिर से एक बार हृदय से धन्यवाद करते हुए मेरी वाणी को विराम देता हूं। धन्यवाद। बहुत बहुत धन्यवाद प्रधानमंत्री महोदय, आपकी इस प्रेरणा के लिए, लाइफ के इस महाअभियान की शुरुआत करवाने के लिए। We also thank Honorable Secretary General of United Nations for his valuable presence today. मुख्यमंत्री एवं विदेश मंत्री जी का हम हृदय से स्वागत अभिवादन करते हैं, धन्यवाद अदा करते हैं, और आप सभी आमंत्रितों का भी बहुत बहुत धन्यवाद। लाइफ के इन पात पत्ती की दवा छिटाई कर देना। जी दवा छाटने से अपना शरीर अच्छा रहता है। Safe harvest brings pesticide-free goodness. If you looked at our politics or our media, you would think that the North dominates this country, and it does. But the question is, why is that when the South clearly outperforms the North? I'm Barkhadat, you're with the Mojo Story. On the program today, we ask that important question when it comes to what one author has called India's Great Divide. The southern states on almost all indices of socio and economic development outperform the North. In fact, a new book, South versus North, in particular, shines a light on this great development divide. Whether it's health, whether it's education, whether it's midday meal schemes, whether it's girls staying longer in school, whether it's women having more opportunities of income, no matter which way you slice and dice it, the data does not lie. Despite this, it is the North that continues to dominate politics. There are now southern states that are worried about the imposition of languages and also believe that the center is undercutting these states when it comes to revenue collection. On the program today, we look at the debate triggered by this brand new book, South versus North. Let me introduce the book's author on the program today. Neelakantan R.S. is the author of South versus North. Let's bring him up. Great to see you there. Mohandas Pai, who's of course an educationist, an industrialist, a venture capitalist, from the South, but spends a lot of time also doing charity work in relation to education and children in the North. So has two perspectives. Great to see you, Mohan, as ever. And also joining us is Mitali Nikore, who's of course an economist. Great to see all of you. We're also expected to have Gopal Krishnan Agarwal of the BJP, a chartered accountant by training, join us in a few moments from now.
So, Neelakantan, let me start with you. Your book opens very evocatively about what might happen to a young girl. And you say a girl first, is more likely to celebrate her 5th birthday if she's born in the South compared to the North. And then you imagine this trajectory for this girl, and almost on every sort of possible measure, she does better, including staying in school, staying in college, and then having an opportunity to work once she has a certain set of educational qualifications. I don't think anybody is going to argue against that. Why do you think that is, though? The reasons for it is where the argument lies, not the fact of it. And your book throws up many interesting questions, including population, but also raises an interesting question over whether subnationalism, a clearer sense of identity in the South, has driven better performance. Right. So before I go into the details, I want to make this part clear, right? The primary purpose of the book is to let the facts do the talking. I am a data scientist by training. I'm not an economist, nor am I a social scientist. And therefore, the moment we propose one argument, there'll always be somebody else who gives the exact other argument, and it's very difficult to disprove what might have been. So it's very easy for us to basically stick with the facts and basically say what you just said, which is that if a child were to be born in India, it's more likely to be born in northern India than in southern India simply because of the population growth, right? But let us assume that that child is in fact born in southern India. That child, because of lower IMR, the child will see its first birthday. Because of lower MMR, its mother, the child's mother will, has a greater chance of living. Because of lower under 5 mortality rate, the child will see the 5th birthday. And, because of higher GER, that is the gross enrollment ratios, the child will go on to stay in school for longer. Because the southern states have a lower dependence on agriculture, so to speak, in terms of their, the contribution to the GSDP and their greater urbanization vis-a-vis the north, this child is more likely to go find a manufacturing or a services job, given the greater number of factories that are there in states like Karnataka and Tamil Nadu compared to the north. Of course, you can always argue, where is Maharashtra? I don't know if the Marathis themselves know if they're southern or northern, but let's leave that aside for a minute. But if you have this, so you basically have this particular part of the country where you generally have a more prosperous life. Now, the reasons for this are, everybody can come up with a different argument, right? In Tamil Nadu, for example, the midday meal scheme has been a 100-year-old scheme, right? There have been various fits and starts, but the one that was started in the 80s, in the early 80s, sort of kind of seems to have gotten something right, because of what it did was in the next 10 years, the greatest increase in terms of the girls staying in school happened after that, right? And if you see the contribution of that, the greater generation later, we have the greatest female labor force participation amongst, those women went on to college, and therefore it has resulted in like a dividend that the policy makers 40 years ago did not even think of, right? So it's a complicated thing. Now, why did it is nobody's argument that M.G. Ramachandran 40 years ago thought of female labor force participation as a reason for his midday meal scheme. He did not. But it's a pleasant accident of some kind, right? And therein lies the most important thing, which is that in a federal structure, what we want is for states to have the room and the luxury and the fiscal space to experiment with policies that they think are apt for their particular development trajectory. And, and that I think should be the takeaway, and not because if we basically were to argue for reasons, then we'll get into ideas of ethnic essentialism, which I don't want to get into. No, I didn't mean to say that, by ethnicity or that there's some kind of essentialism of origin, which explains why certain communities do better than the others. But certainly, I'm sure the data has thrown up other questions, the basis on which a state is organized, how incentivized are the people of that state, for example, to maintain their population level so that resources don't fall short. What is the larger culture of governance? What is the larger culture of how people spend their money and what they spend it on? I think there are many questions here. I can see Gopalji of the BJP joining us. We'll come to him in a moment. Namaskar, sir. Good to see you. Mohan, let me bring you right in. Like I said, you're from the South, but you have a lot of experience in the North as well. The North-South divide can get very heated, and I think that's what Neelakantan is trying to avoid, saying let's not get into the why, let's look at the what. But can we understand the what without the why? We need to get into go ahead. Yeah, we cannot, because we need to get into reason. First of all, if you go back 100 years,
there has been many social reform movements in the south which are not in the north. Kerala had the Ezava Narayan Guru movement, then the communists came in, they did reasonable work. Tamil Nadu had the Justice Party Dravidian movement. Karnataka had the land reforms, and the Wadiyar, Maharaja was a, welfare person. And then you also, but you did not have so much in Telangana and, Andhra Pradesh, because there was the Nizam and then the Razakars, and then you had the Naxalite movement. Okay. So there was empowerment in the south. We didn't have that in the north, but Maharashtra had something like that. Bengal was very good at the time of independence, but has gone down after the communists came. All right. Second thing is, in the south, everybody has focused on women education and education generally. Barka, the birth rate is directly correlated to a woman's educational status. Postgraduates have one child. Graduates have 1.5 children. And, a 8th class pass has maybe 3 to 4. Fertility in the whole of the south is around 1.7. Bihar is 2.9. UP is now 2.6. Rajasthan is 2.4. Right? That is one. So if you don't have an educated workforce, especially women, you're not going to develop. The key focus for development has to be women education. Barka, let me give you some data. When Mao took over in China in 1949, he said, women hold up half of heaven. He educated China's women. He was a totalitarian, and you can blame him, but China has developed because of his women after opening in 78. When Nehru took over in 1950 after the constitution, he didn't educate India's women. So we have not paid attention to women, and we are suffering. And wherever women education is better, the girl child is there, we see better. Tamil Nadu has a GER of 52%. And Bihar has a GER, gross enrollment rate, of 13%. UP has 26%, has done reasonably well. And Karnataka has 36, and the Kerala has 36. So you look at human capital, human indices, because Barka, where you invested in humans, you are given good governance, you'll always have a better population, low fertility, better development. But you got to understand, Tamil Nadu is a very corrupt state. Karnataka is a very corrupt state. Despite that huge amount of corruption, they've done extremely well. I'll end by one piece of data. Karnataka's per capita GDP last year was 3,05,000. Tamil Nadu was 2,82,000. UP with 22 crore population, only 81,000. Bihar with 11, 12 crore population, only 50,000. Bihar is a failed state. And you are seeing West Bengal, which has gone backwards from 1950 after freedom. So the big issue is social reform movements at one point of time, an empowered citizenry, which leads to a government which focuses on people, which spends. And this got nothing to do with the resources, because today, 70% of the total government spending is done by the states. Center is only 30%. 42% of the center's revenues, barring custom duty, goes to the states. So they got ample resources, but they invested in human capital into society. For the last 30 years, they've seen the benefit. And after liberalization, they marketed the state better because they had an educated workforce, and the service industry came here. Karnataka's service GDP is 66%. And if you look at, Uttar Pradesh is 48%. So many reasons, but very happy Neelkantan has made this analysis, because we got to show that for any state to develop, focus on people, and women in particular. Treat a woman with respect. Educate the girl child, and you will boom. Yeah, I think women at the heart of the sort of the success story is something we can all agree on. Many of the other questions, as Neelkantan says, are perhaps politically and socially polarizing, yet they're the elephants in the room that must be addressed. Let me bring in Gopal Krishnan Agarwal of the BJP. As I said, he's a finance person by training. Mr. Agarwal, how do you read the difference between the North and the South? Why do you think the Southern states have outperformed the Northern states? And I'm not, getting into a kind of BJP versus non-BJP politics here. It doesn't really seem to matter who or which party is leading these states. This is the bottom line, as it were. How do you read it? Barkhaji, I would like to here mention 2-3 important points. First thing is that this north-south divide narration, etc., is not a very conducive system. It is having some kind of colonial notion where they wanted to control the Indian continent through various, whether it was Hindu-Muslim divide or Dravidian-Aryan divide or etc. This narration is not very conducive to the current political or nationalist situation. But one thing I tell you, that there are certain states in the north, in the south, which have performed well, and Mohandas Pai ji has very well underlined those issues.
The condition I tell you, because major invasion into the country came from north, and the northern states, they were continuously under foreign control, and there were fighting, invasions, partitions, so many historical background during the pre-colonial period, Mughal period, or before that. So that disturbance has also contributed to some of the factors which Mohandas Pai ji has been underlining. But as such, we have to understand that the basically is the political setup contributing to this divide. I don't agree that this narration should be promoted. This is not conducive. But would it not help us? On the factual basis, I am telling you, on the factual basis, there are differences. And that has been, the government has tried to bridge those differences through the Finance Commission allocation of resources. Where one thing I understand that the population growth in the north has been higher, certain educational level, Kerala has very good educational level, women empowerment has been seen. So there are historical factors which I have underlined. Those have contributed. Can I ask you one brief question? And I could see Mr. Pai disagreeing when you framed it within colonial sort of history. But one of the questions that Neil Kantan, the author of the book, doesn't make this argument, but other political scientists have made this argument that perhaps subnationalism, the fact that all of these states have a language around which, for example, people do identify. And right now, this is a hot topic because, again, Hindi in technical institutes, etc., is back in the news. Do you think, Gopalji, that could be one of the reasons that when people feel more aligned in identity, states do better? I don't know. I'm just asking the question. So if you look into the ancient history, we take the whole Indian culture. If you look into the whole Indian culture or the prehistoric Vedas and other thing or Sanskrit development, they are culturally, South is very conducive to the Indian culture. The way they have been preserving all the Vedas are very important for the whole Hinduism. And I think the preservations of Vedas have all the four sects of the Vedas are preserved. I have been to Kerala, the way Shankaracharya has promoted the Vedic culture, Vedantic culture, all. And so Tamil language is very well respected, the level of literature they have, the way, so Murugan, all Madurai temple. So I think superficially imposing this as a north-south divide should be we should not get into things. We only have to discuss because of the historical reason. North has seen major invasions, major disturbances for more than hundreds of years. Can I bring in Mohandas briefly and then the division? But the Finance Commission and other people, allocation of resources, etc., are taking care of this. Let me jump in there, sir. Let me just jump in there because Mitali is waiting and I need to go back to Neil Kantan as well. But Mr. Pai, you had a brief interjection. Yeah, Barka, I don't buy this argument about the past invasion is true, but let us look at history after 1757, after the Battle of Plassey, when we didn't have foreign powers except the British ruled India. Let us look at data after 1947 and 1950 after we got a constitution. Let's forget the past. 75 years is a long period of time. When in 1950, West Bengal was the biggest economy in India, now it is one of the smallest. Okay, what has happened? The South was very small in 1950, now it has become big. UP was very big in 1950, now it's become small. So if you look at data after 1950 and study this, we find very... I respect you, just one question. So you are saying there is, what is the cause of this difference? No, let me tell you the cause of the difference. Gopalji, let me explain. And the data says that the cause of the difference is after 1950, when India became a constitution, the southern state focused on educating the people, having literacy, taking care of the women slowly, and they developed. Now, if you look at data after 1951, the divide between the south and the north has widened. And why is that? Because after 1991, Gopalji, let me finish. After 1991, the directed state economy went away. Then it depends on the state to market. So investment has flowed to the south,
because they have a better educated workforce, better governance. So let us. So does it all come down to education, Mohan? For you, does it all come to education and women's welfare? Gopalji, just hold your thoughts. Just hold your thought. Let's bring in Mithali. Mithali, as a feminist economist, I'm sure has some things to say on that. Mithali, go ahead. Thanks a lot, Barkha, and thank you for including me in this debate. I think it's very interesting to see some of these historical trends. Even at Nikor Associates, we have been mapping the historical trends of female labor force participation in India, and we have obviously done that at a national level. And when we look at that national picture and then bring it down to the state level, it's very interesting to correlate with the analysis that Neelkantan has done, because when we look at the national female labor force participation rate from 1955 to 2020-21, the turning point happens to be 2004-5 and then 11-12. And that's when you see a large exodus of rural women go out of the workforce. And now this large exodus of rural women actually happened in many of the southern states. I mean, if you also, correlate with Maharashtra being a southern state. And some of the northern states like UP, Bihar, etc., you don't see that many women moving out. I meant as a delta, not in terms of the levels. Now, if we now, today, 2020, where we stand post-COVID, UP, Bihar, they have very low female labor force participation rates. Bihar stands at 10.9%. On the other hand, in the southern states, like Andhra Pradesh is the leader at 50%, Telangana also 50%, Tamil Nadu 46%. Now, this is far higher than the national average of 32.5%. So where are we and why have we reached here? It's really a matter of women's education, yes, but also the missed opportunities in many of the northern states because of structural transformation of the economy. Women kept on being employed in agriculture. Men were moving on to manufacturing and services. And this was seen much more in the southern states, but in the northern states, women didn't have an opportunity and hence moved out altogether. Okay, can I bring in Neelkantan? You've heard varying perspectives already, historical from Gopal Agarwal's perspective, education and focus on women from Mr. Pai and Mithali's perspective. Your book also looks at flagging some fears in the southern states about the center undercutting southern states. There's a huge fight ever since the GST came into being, though the GST was actually a brainchild of the previous government, executed to the last mile by this government. You talk about the fears of delimitation, not having enough influence in parliament. Let me bring you into that thread of our conversation. Go ahead, Neelkantan. Yeah, I just wanted to touch about what Mr. Agarwal said briefly, which is that, the historical reasons. I just want to point that in the late 19th century and the early 20th century, the British, the colonial administration constantly taught that Travancore, that is the princely state of Travancore, was essentially a basket case, which had to be sort of merged with the Madras presidency because it was absolutely casteist and had like really, really bad indices all over. So this argument of historical historical reasons as to why the present is as good or as bad as it is sort of doesn't hold water. Similarly, in the at the time of 1947, the United Provinces, what is now Uttar Pradesh, was a relatively well administered province, and it was in the middle of what the colonial administration's overall British Raj was. So what we need to look at, like Mr. Pai said, is what have we done in the last 70 years when we've had agency, right? And the second thing that I want to sort of bring about is this is precisely what the book sort of points to as troubling areas, which is because we've, Southern India has sort of sent its girls to school, and sending girls to school is the greatest contraception invented by man, which is, and because of that, our total fertility rate in Kerala, in Tamil Nadu, in Andhra Pradesh, in Karnataka, they're like, at the levels of what China, after a generation of one-child policy, has achieved. Right now, we did not have a gun at people's heads, but just sent
girls to school, and the result of that is that we have a fertility rate of 1.6 or 1.7. And this was, this is after the compact of the 42nd Amendment to the Constitution under the Indira Gandhi administration during emergency. I mean, that's a terrible sort of a illiberal piece of legislation, but at the end of the day, it fixed the representation in Parliament to what was 1971 census levels. What now happens is that we extended it once in 1999 under the and now it's up, for happening again. So let me just add one more thing. So there is we have better we have different policy prerogatives at this point. We have declining political influence, and then, like Mr. Agarwal said, the Finance Commission is actually instead from the 15th Finance Commission has started taking the 2011 population as the basis for allocation ratios, which further hurts South Indian states, right? So we have a triple whammy. We have a declining population. We have a lesser ability to influence, the union finances. Can I bring in Mr. Agarwal now? I think he must be wanting to respond. Mohan, give me a second. Let's bring in Gopalji. Gopalji, go ahead. Lot of fighting, as you know, over states saying that after GST, we are at an unfair sort of position to collect revenues independently. And you've heard the points made by Neelkantan. Go ahead. Barkha ji, I'll just tell you one thing, that this north-south divide narration, I'm not agreeing to it. There are differences, I agree. There are differences between some of the states doing very well in the south and some of the states were doing very poorly in the north. But if I talk, because I belong to the north, Uttar Pradesh, it may not become a north-south that I don't want to get into that. But I agree these are differences, and these differences I have underlined what are the reasons, what I understand. But the thing is that we need to correct those differences, and I don't classify it into a north-south divide. But can you classify it into states believing today? Let's talk about a federal conversation. Let's make it a conversation about federalism and not just north versus south. But the specific worry in the south. The specific worry in the south, sir, the specific worry in the south is that the number of seats that represent their population could reduce after delimitation. Hence, I ask the south specific. So then the larger debate will come to this: do we need a population control policy? So, when you started where and we've gone where? If you're talking, that is the only answer. Then you need a population control policy. Because if these kind of division are only based on the population, if there is a religious-based population difference, if there is a south-north geographical-based population difference, so this is not the thing where I am arriving at. I am telling you, the thing is, in the Finance Commission allocation earlier, there was a bias based on population, and many of the states in the north have seen a population growth which is higher than the south. South has been, because of education and other reasons, many of the states have done well on the fiscal control, the population control, etc. So therefore, what I want to underline here is, now in the 15th Finance Commission, I have discussed with N.K. Singh ji also, it is only population is getting a weightage of only 15%. There is a fiscal responsibility. There are weightages given. I can give you the data. There is a clear-cut situation where these factors are more and more being incorporated. If you are doing good on the fiscal side, if you are doing good on the social parameters, you will be incentivized. And we think if we need to more and more get into this, that we incentivize better performance on the population control, fiscal control, the other social parameters. These have to be incorporated so that states like Bihar, which are just called a Bimaru state, do not get the benefit of their incentivized because of their backward. They are getting incentivized. This is the real reason. And I have been to Telangana, Barkhaji, Telangana, there is a corruption, poverty, everything is there. Very limited areas there are islands of development.
And if I have been to Kerala also, you cannot say that Kerala is a very well developed state, that there is no industry, there is no occupation. Only thing is people are employed in the other places and they are sending. That is the prosperity, the model which Kerala is undertaking. Now you're discussing individual states, so it becomes a political conversation. But no, I told in the north. Let me bring in Mr. Pai. Kerala and Telangana, for example, Andhra has done good. I accept. Tamil Nadu has also done good. The cultural also. In a lighter vein, I mean, the South is outperforming the North even when it comes to cinema. That is clearly, I think, something we're seeing, which is very interesting. It's really, we have to remark on it. I mean, your biggest hits nationally on the big screen are now coming from the South, and they're being lapped up in the North, really upending the classic language debate. But we should not take it into a racial kind of thing. No, I know. I'm just making a light